हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण कृष्ण प्रभु। हरे कृष्ण वेलकम। हरे कृष्ण अमरीश प्रभु वेलकम। हरे कृष्ण विलास प्रभु वेलकम। अंकिता पटेल जी वेलकम। धर्मेश लालवाला जी वेलकम। गीता माता जी स्वागत है तमारू। हिरल पाठक जी हरे कृष्ण। यस हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। जिग्नेश दरबार जी वेलकम। हरे कृष्ण। थैंक यू सो मच फॉर joining. ओके तो આજનો સરસ અધ્યાય ચોથો અધ્યાયની શરૂઆત કરી અને એની हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ। શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરી અને આપણે આગળ ભગવાનના શાશ્વત ભક્ત જુનજી ભગવાનના પરમ ભક્ત શુદ્ધ ભક્ત શીલા પ્રભુપાદજીના ચરણોમાં આપણે વંદન કરીએ। જય પતાકા સ્વામીજી મહારાજ પરમ કૃપાળુ નામાનિષ્ઠ દાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને પહેલા શ્રમથી શરૂઆત કરીએ। ओम अज्ञानं तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिय। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी। हरे हरे कृष्ण प्रभु जी। वेलकम एवरीवन। स्वागत है તમારું બધાનું વિસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી। અને આજે આપણે મળી રહ્યા છીએ 31મી બેચ લેવલ 1 અને અધ્યાય ચોથો દિવ્ય જ્ઞાન। ખૂબ સરસ અધ્યાય છે, જેવું નામ છે એવું જ આની અંદરથી આપણને જ્ઞાન મળવાનું છે, જે પહેલા આપણે ક્યારેય કોઈ પાસેથી મોસ્ટલી નથી સાંભળેલું હોતું, જનરલી લેક્ચરમાં કવર કરતા નથી। જોઈશું આપણે એવું કયું જ્ઞાન છે। શરૂઆતના 2 શ્લોક જ છે, એમ જ આપણને ખ્યાલ આવશે। તો અધ્યાયની ઝાંખી કઈ રીતના વિભાજન કરેલું છે મેં તમને આની પહેલા પણ કીધું હતું કે આપણે લેવલ 1 સિસ્ટમેટિક બરાબર આખી સ્ટડી કરી રહ્યા છીએ। તો કઈ રીતના કેટલા વિભાગ છે, તો આ અધ્યાયમાં 6 વિભાગ પાડવામાં આવ્યા છે। શરૂઆતમાં ભગવાન છે, ગુણાતીત જ્ઞાનનો વંશ, હિસ્ટ્રી ઓફ ભગવદ ગીતા બરાબર, ભગવાનનો દૈવી સ્વભાવ બરાબર, બધા માર્ગોના સર્જક ભગવાન, જ્ઞાનના મંચ ઉપર કર્મને સમજવાનું, યજ્ઞ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું અને છેલ્લે યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ અને પરિણામો બરાબર। તો તમને બધાને એક પ્રશ્ન છે, તમારી સ્ક્રીન ઉપર શ્રીમદ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ આપણી ભગવદ ગીતા છે। બજારમાં તો બહુ બધી ભગવદ ગીતાઓ ઉપલબ્ધ છે, તમને બધાને ખબર છે, ઘણી બધી અલગ અલગ લેંગ્વેજમાં અલગ અલગ બરાબર બધાની ટીકા ટિપ્પણીઓ બરાબર આપેલી હોય, ભાવાર્થ આપેલા હોય। તમારા માટે કઈ ભગવદ ગીતા છે એ યોગ્ય છે? ચલો હેન્ડ રેસ કરો અને છે કઈ છે તો શું કામ છે એ પણ કહો। ચલો હેન્ડ રેસ કરો, કઈ ભગવદ ગીતા એક્ઝેક્ટલી વાંચવી જોઈએ? ચેટ બોક્સમાં ટાઈપ પણ કરી શકાય। હિરલ માતાજી બોલો, ચલો શું કહો છો તમે? હરે કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ। ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ જે છે એ આપણા માટે યોગ્ય છે। ઓકે, શું કામ? કારણ કે એમાં જે ભગવાન શ્રી કૃષ્ણએ જે કીધું છે
એ જ પ્રમાણે છે. એમાં અન્ય કોઈએ પોતાનું કઈ ઉમેરેલું નથી. ઓકે, યસ. બોલો નિકિતા માતાજી, તમારું શું કેવું છે? કઈ ભગવદ ગુરુ ગીતા શિષ્ય બેટર? પરંપરાથી ચાલી છે તે. હા, ગુરુ શિષ્ય પરંપરા. યસ, એક્ઝેક્ટલી. બોલો નમ્રતા માતાજી, તમારે શું કેવું છે? કઈ ભગવદ ગીતા? ભગવદ ગીતા શ્રીલ પ્રભુપાદ દ્વારા લખાયેલી છે અને એમણે ગુરુ શિષ્ય પરંપરામાં આપી છે. અને જેવી કૃષ્ણ જે ચૈતન્ય મહાપ્રભુ અથવા તો જે ભગવાન છે શ્રી કૃષ્ણ, એમના દ્વારા જે શબ્દો બોલાય છે એ જ આપણને પીરસ્યા છે એમણે એમાં. એટલે એમાં ભાવાર્થ ને બધું બહુ સુંદર આપેલું છે. ઓકે, યસ, થેન્ક યુ. બધાનો જવાબ સાચો છે. તમારી સામે જે પિક્ચર છે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, ભગવદ ગીતા યથારૂપ. વિશ્વની અંદર સૌથી વધારે મિલિયન્સ ઓફ મિલિયન્સ વંચાતી વેચાતી ભગવદ ગીતા છે. અને વિશ્વની કેટલી બધી યુનિવર્સિટીઓમાં આ ભગવદ ગીતા છે. ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ શ્રીલ પ્રભુપાદ દ્વારા જે ભાવાર્થ આપવામાં આવેલો છે એ ભગવદ ગીતા છે એ સિલેબસમાં છે. ત્યાં લીગલી એના ઉપર રિસર્ચ અને સ્ટડી કરવામાં આવે છે વિશ્વની અંદર. બરાબર. એનું મુખ્ય કારણ શું છે? બરાબર, તો જોઈશું આપણે. બરાબર, તો શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. કોણ અનુવાદ વાંચશે? વાંચો ફટાફટ, અનમ્યુટ કરીને અનુવાદ વાંચજો. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો હતો, અને બાદમાં મનુએ તે ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો. આ ભાઈ વળી શું, આપણે તો એવું સાંભળ્યું હતું કે ભાઈ ભગવદ ગીતા છે તો ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપી છે. અમને તો આવું ખબર છે. પણ અહીંયા તો ચોથા અધ્યાયના પહેલા શ્લોકમાં તો કંઈક નવું જાણવા મળે છે ને. ભગવાન તો એવું કે છે કે ભાઈ આ અવિનાશી યોગ છે. પહેલી વસ્તુ અવિનાશી, મતલબ આનો ક્યારેય વિનાશ થયો નથી. બરાબર. અવિનાશી યોગનું વિજ્ઞાનનો ઉપદેશ સૌ પ્રથમ તો મેં સૂર્યદેવને આપ્યો છે. ભાઈ આ સૂર્યદેવ વિવસ્વાન કોણ? અમને તો એવું હતું કે તમે અર્જુનને આપી છે. અમને તો એવું જ ભણાવવામાં આવેલું છે. મોટા ભાગના પ્રવચનોમાં અમે સાંભળ્યું છે કે ભાઈ કૃષ્ણ જયારે દ્વાપર યુગમાં આવ્યા ત્યારે એને અર્જુનને ભગવદ ગીતા આપી. એની પેલા ભગવદ ગીતા નહોતી. અમે મોસ્ટલી આવું સમજેલા છે અત્યાર સુધી. બરાબર. પણ આયા ભગવાન કહે છે કે નહીં, મેં તો સૂર્યદેવ વિવસ્વાનને પહેલા આપેલું છે. વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યું છે. બરાબર. મનુ બ્રહ્માજીના પુત્ર, અને મનુ આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો છે. ઈક્ષ્વાકુ કોણ છે? હુ ઇઝ ઈક્ષ્વાકુ મહારાજ? કોણ છે? રામના વંશજ છે. રામ, પ્રભુ રામના વંશજ. રામ પૂર્વજ, જે પૂર્વજ. વંશમાં આવે એ એના પૂર્વજ છે. બરાબર. પ્રભુ શ્રી રામના પૂર્વજ, રઘુવંશમાં, રઘુવંશ પરંપરામાં આવતા એક મહાન રાજા ઈક્ષ્વાકુ. તો અહીંયા તો આપણને એવું હતું કે ભગવાન તો દ્વાપર યુગમાં આવ્યા અને અર્જુનને આપ્યું. હવે દ્વાપર યુગ પેલા ત્રેતા યુગ આવે ને, બરાબર છે ને. અને પ્રભુ શ્રી રામ ત્રેતા યુગમાં આવ્યા, અને આ તો શ્રીરામ પેલા ઈક્ષ્વાકુ મહારાજને આપેલી છે ભગવદ ગીતા. આ તો આપને ખબર નહોતી. બરાબર ને. તો આ શ્લોક બરાબર વાંચીએ તો આપને ખબર પડે. તમને બધાને એમ થાય કે આ શું ચાલુ કર્યું છે? અહીંયા બધો વંશ વારસો ચાલુ કર્યો છે ને અમારે તો ભગવદ ગીતા શીખવાની છે, શું ચાલુ કર્યું છે? પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કઈ પરંપરામાં આપણે આવીએ છીએ, કઈ ભગવદ ગીતાને આપણે ફોલો કરીએ છીએ. બરાબર. ભગવાન શું કહે છે ગુરુ શિષ્ય પરંપરા વિશે, ખૂબ જ મહત્વનું છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો ભગવાને સૌ પ્રથમ વિવસ્વાન અહીંયા જે છે એ સૂર્યદેવ, જો કોઈ પણ ગ્રહ હોય ને એના એક અધિષ્ઠાતા દેવ છે. તો સૂર્ય ઉપરના જે અધિષ્ઠાતા દેવ છે એનું નામ છે વિવસ્વાન. બરાબર. વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યું, મનુ ઈક્ષ્વાકુ રાજાને આપ્યું છે. આનો ઇતિહાસ થઈ ગયો. બરાબર. હવે આગળ બીજા શ્લોકમાં શું કહે છે બોલો. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું, અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ, અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એવમ પરંપરા પ્રાપ્તિમ ઈમમ રાજર્ષયો વિદુ. પરંપરા પ્રાપ્તિ કઈ પદ્ધતિ છે આ જ્ઞાન લેવાની, ભગવદ ગીતા શીખવાની પદ્ધતિ કઈ છે? હા, મારા જેવા કોઈ થોડુંક ભણી લે, થોડું ભગવદ ગીતા વાંચી લે અને પછી તમને શીખડાવે, ઇઝ ઇટ ઓકે? ભગવાન કે નહીં, કમ્પલસરી છે. શું? ગુરુ શિષ્ય પરંપરા. ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ પ્રાપ્ત થવું જોઈએ.
તો ભેળસેળ વગરનું આપણને મળશે. જો આપણે કોઈ વસ્તુ બજારમાં લેવા જઈએ તો પણ આપણે શું જોઈએ? બ્રાન્ડેડ છે, ઓરિજિનલ છે. અરે વસ્તુ નહીં, આપણે તો સામાન્ય દહીં લેવા જઈએ તો આપણે ચેક કરીએ, અમૂલનું દહીં હોય તો ભાઈ પેલા આપજો, આપણે કહીએ કે નહીં? બરાબર. તો તમે બધા સવારમાં તમારો મહામૂલો સમય 8 થી 9 નો પીરિયડ છે, એટલે આઈ થિંક બધા માટે બહુ કિંમતી સમય છે. બરાબર. બધાને જોબ ઉપર જવું હોય, માતાજીઓ ગૃહિણીઓ રસોઈ બનાવવાની, બાળકોને સ્કૂલે મોકલવાના, ખૂબ જ બિઝી શેડ્યુલ 8 થી 9 નું સવારનું. છતાં તમે બધા મારી સાથે જોડાવ છો, તો ખબર તો હોવી જોઈએ ને કે ભાઈ આપણે કયા પુસ્તકને અને જે આપણે જ્ઞાન લઈ રહ્યા છીએ એ પરંપરા યોગ્ય તો છે ને. પછી આપને ખબર પડે કે ના ના ના, તો ખોટી પરંપરામાંથી જ્ઞાન લીધું, અથવા તો આ ભગવાને આપેલી પરંપરા છે જ નહીં. બરાબર. એટલે અહીંયા ભગવાન છે એ આપણને કહે છે કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. બરાબર, થવું જોઈએ. અને કેવું છે તો કે રાજર્ષિઓ એ જ રીતના જાણ્યું. રાજર્ષિઓ પેલાના જે રાજા હતા એ કેવા હતા? તો કે રાજા અને ઋષિ બંને ગુણો એની અંદર હતા. એટલે આપણને એમ થાય કે અમે તો ભગવદ્ ગીતા ભાઈ ઘરડા થઈશું 65 વર્ષ પછી, નિવૃત્ત થઈશું પછી અમે સમજવાની કોશિશ કરશું અથવા ત્યારે ભક્તિ કરશું. તો ભગવાન કે નહીં, તો રાજર્ષિઓને, રાજાઓને પણ પ્રાપ્ત થાય. રાજાઓએ સમજવા જેવું જ્ઞાન છે. રાજા સમજે તો પ્રજાને આપે, તો સુચારુ વ્યવસ્થા છે એ ચાલી શકે છે. બરાબર. પણ ભગવાન કે નહીં, પછી કાળાંતરે સકાલે નેહ મહતા યોગી નષ્ટ પરંત. પછી થયું એવું, વિવસ્વાનને આપી, વિવસ્વાને મનુને આપી, મનુએ ઈક્ષ્વાકુ મહારાજને આપી, બધું બરાબર ચાલતું હતું. પણ પછી એવું થયું કે પરંપરા તૂટી ગઈ. તેથી વિજ્ઞાન છે યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. બરાબર. પરંપરા તૂટી ગઈ. કઈ રીતના પરંપરા તૂટે? બોલો, કોણ કહેશે? આ ભગવદ્ ગીતાના જ્ઞાનની પરંપરા કઈ રીતના તૂટી જાય? આમ તો બહુ સિમ્પલ જવાબ છે આનો. કઈ રીતના પરંપરા તૂટે? બોલો. અંકિતા પટેલ માતાજી બોલો, બેલા માતાજી બોલો, હર્ષદા માતાજી બોલો. હરે કૃષ્ણ. કોઈક તો અનમ્યુટ કરો. તમે મ્યુટ છો અંકિતા માતાજી, તમે વિડીયો ઓન કર્યો છે, તમે માઇક ચાલુ કરો. હા, યસ. હા, બોલો. કઈ રીતના પરંપરા તૂટી ગઈ છે? હરે કૃષ્ણ. પરંપરા ત્યારે તૂટે કે જ્યારે વર્ષો વર્ષ એનું અનુકરણ યોગ્ય રીતે થતું ન હોય ત્યારે. બરાબર છે. પરંપરા તૂટી જાય ને, આપણે ભગવદ્ ગીતા શીખતા નથી તો આપણા બાળકો ક્યાંથી શીખશે? બરાબર છે. તો આપણે આપણા બાળકોને જો નહીં શીખડાવીએ તો આ પરંપરા ધીમે ધીમે તૂટી જશે. અમે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જતા હોય ને ખરેખર ખૂબ જ દુઃખ થાય કે અમે પૂછીએ કે ભગવાનના માતા પિતાનું નામ શું છે? કૃષ્ણના માતા પિતાનું નામ. રામના માતા પિતાનું નામ શું છે? કૃષ્ણનો જન્મ ક્યાં થયો છે? પ્રભુ શ્રી રામને કેટલા ભાઈઓ હતા? પ્રભુ શ્રી રામના પિતાજીનું નામ શું છે? અત્યારની જનરેશનને ખબર નથી. કોલેજ કરતા હોય છે, 11th હોય, 12th હોય, 10th હોય, કોલેજમાં હોય. તમે પૂછો તો આવા સામાન્ય પ્રશ્નના જવાબ ના આવડે. તો આ પરંપરા તૂટી જાય. એમાં આપણો વાંક છે. તો આપણે બધાએ ભગવદ્ ગીતા જાણવી, સમજવી જોઈએ ને આપણા બધાના બાળકોને આ આપવી જોઈએ. બરાબર. નહીતર તો ધીમે ધીમે છે એ પરંપરા છે તૂટી જશે. અહીંયા ભગવાન અર્જુનને પરંતપ કહે છે. જો બરાબર, પરંતપ. ભગવાન જ્યારે જ્યારે જ્ઞાન આપે છે તો એવું નહીં કે સામેવાળાને નાનો દેખાડે. નહીં, ભગવાન વારંવાર અર્જુનને કહે છે કે મહાબાહો પરંતપ. એટલે આપણે પણ કોઈકને કંઈક આપીએ ને તો માલિકીનો જે ભાવ છે ને એ ન આવવો જોઈએ એની અંદર. ભગવાન પાસેથી શીખવાનું છે. એક એક શબ્દમાં આપણે એમાં શીખવાનું છે, ભગવાનના એક એક શબ્દમાં. બરાબર. ખાસ યાદ રાખવું જોઈએ. આગળ વધીએ. હવે હું મારો પ્રશ્ન છે તમને બીજો કે સાચા ગુરુને કેવી રીતે ઓળખશો? ચલો, ચેટ બોક્સમાં ટાઈપ કરી શકાય જેને બોલવું નથી એ, અને બાકી હેન્ડ રેઝ કરો. સાચા ગુરુને કેવી રીતના ઓળખી શકાય, અથવા સાચા ગુરુ એ કોણ છે? કોને સાચા ગુરુ કહેવાય? જયશ્રી રાજગોર માતાજી બોલો. ચલો, મોના માતાજી બોલો. તમે હેન્ડ રેઝ કર્યો છે ને, બોલો.
મોનામાં હરે કૃષ્ણ. હરે જે ગુરુ કૃષ્ણ. જે ગુરુ પરંપરામાં આવતા હોય હમ, એ સાચા ગુરુ કહેવાય. દાખલા તરીકે કૃષ્ણ ભગવાનના શિષ્ય નારદ મુનિ છે. હમ. એ રીતે જે પરંપરા ચાલી આવતી હોય એ ગુરુ હમ. સાચા કહેવાય, કે જે સાચું જ્ઞાન આપી શકે, જે એઝ ઇટ ઇઝ જ્ઞાન આપી શકે. હરે કૃષ્ણ. એક્ઝેક્ટલી, ખૂબ સરસ. કેટલી પરંપરા છે, કેટલા સંપ્રદાયો ભગવાન આપે છે, ખબર હોવી જોઈએ. ચાર. આજે ચાર આપણે ચાર. ચાર છે, આજે આપણે ભણીશું. બરાબર ને? ધર્મેશ લાલવાલાજી, સાચા ગુરુ કયા? કોને સાચા ગુરુ ગણીશું? અત્યારે તો ભાઈ બહુ બધા ગુરુ છે બજારની અંદર. હા, માર્કેટ ગુરુ છે, દાંડિયારા શીખડાવવા વાળા ગુરુ છે, એની ક્લાસીસ ના ગુરુ છે, એની યોગા ગુરુ છે, કઈ કઈ પ્રકારના ગુરુઓ ફરે બજારમાં. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો, સાચા ગુરુ કોણ? સાચા ગુરુ એને કહેવાય કે જે મતલબ આપણે શું કહેવાય કે ભાઈ શિષ્યને ભગવાનનું મતલબ પૂજન કરવાનું કહે છે, પોતાનું પૂજન નથી કરવાનું કહેતા, એને સાચા ગુરુ તરીકે કહેવાય. ઓકે, યસ, થેન્ક યુ. ગીતા માતાજી બોલો, સાચા ગુરુને કેમ ઓળખવશું આપણે? કળિયુગની અંદર જે ગુરુ પોતાની ઇન્દ્રિયો પર સંયમ રાખી શકતા હોય, ગમે તેવા પ્રલોભનો આવવા છતાં તે પોતે વિચલિત ન થતા હોય, તેવા ગુરુને સાચા ગુરુ કહેવાય. ઓકે, તો કોઈ સંસાર છોડી દેશે, હિમાલયમાં જતા રહેશે, ગુફામાં બેસી જશે, બધી ઇન્દ્રિયો પર કમ્પ્લીટ કંટ્રોલ. બરાબર, તો ઇઝ ઇટ અ ટ્રુ ગુરુ ફોર અસ? આપણા માટે એ સાચા ગુરુ છે? ઓકે, ચલો. દર્શના માતાજી હરે કૃષ્ણ. હરે દર્શના કૃષ્ણ રાજગોરજી બોલો. જે કૃષ્ણ સાથે જોડી શકે ને આપણને, એ જ સાચા ગુરુ કહેવાય. અરે, આપણો જે જૂનો સંબંધ છે ફરીથી પ્રસ્થાપિત કરે ને, એ જ સાચા ગુરુ છે. ભગવાન આગળ કહેશે, ભગવદ ગીતા અમારી સાથે બની રહેજો. કૃષ્ણ કોણ છે કહેશે, એનું પોતાનું આઈડેન્ટિટી આપશે, એનું પોતાનું એડ્રેસ આપશે, એનું પોતાનું જે જગ્યા છે એનું આપણને વર્ણન કરીને કહેશે. સાચા ગુરુ એ છે કે જે ગુરુ શિષ્ય પરંપરામાં આવે. કઈ કઈ પરંપરા છે? તો પદ્મ પુરાણનો શ્લોક તમારી સામે સ્ક્રીન ઉપર છે. સંપ્રદાય વિહિનાયે મંત્ર તે નિફલામતઃ કલો ભવિષ્યંતિ ચત્વારઃ સંપ્રદાયિના ચત્વારઃ સંપ્રદાયિના. કોઈ પણ મંત્ર છે એ જો ગુરુ શિષ્ય પરંપરામાં નથી આવતું તો એ ફળહીન માનવામાં આવે છે. ઓકે, તો ગુરુ શિષ્ય પરંપરા કેટલી? ભગવાન 4 પરંપરા ભગવાન કે મેં આપી છે. કઈ કઈ? તો કે શ્રી એટલે લક્ષ્મી, બ્રહ્મા એટલે બ્રહ્મ સંપ્રદાય, રુદ્ર એટલે કે શિવજીનો સંપ્રદાય, અને સનક સંપ્રદાય. તો સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણએ એ જ્ઞાન છે એ 4 સંપ્રદાયોમાં વિભાજિત કર્યું છે. સૌ પ્રથમ બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. બરાબર, એટલે એ સંપ્રદાયના બ્રહ્મ સંપ્રદાય કહેવાય. અહીંયા વૈષ્ણવ જ્ઞાન આપે છે. ભગવાન ભગવદ ગીતાનું બધું જ્ઞાન આપે છે, વેદોનું જ્ઞાન આપે છે, પુરાણોનું જ્ઞાન આપે છે. તો બ્રહ્માજીને જ્ઞાન આપે છે. પછી એ પરંપરામાં નીચે મધ્વાચાર્ય આવે છે, અને એ સંપ્રદાયમાં આપણે છીએ. એટલે આપણું જે ઇસ્કોન છે એનું નામ છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. આખું નામ તો આ છે, બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. ઇસ્કોન નું ફૂલ ફોર્મ શું છે? કોણ કે છે? આપણે તો ઇસ્કોન તરીકે આખા વર્લ્ડમાં ફેમસ છીએ. ઇસ્કોન નું ફૂલ ફોર્મ શું છે? ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ. કૃષ્ણ કોન્શિયસનેસ ઇન્ટરનેશનલ સોસાયટી છે આપણી. બરાબર. તો આ તો કૃષ્ણ ભાવનામૃત સંઘ છે, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, કે એવા માણસોનો અહીંયા મેળાવડો છે કે જે કૃષ્ણને પ્રેમ કરે છે. બરાબર. તો આ કોઈ પર્ટિક્યુલર એવો કોઈ સંપ્રદાય નથી, પણ આપણે તો બ્રહ્મ મધ્વ સંપ્રદાયમાં જ આવીએ છીએ. બ્રહ્માજીના સંપ્રદાયમાં આપણે આવીએ છીએ, એ પણ જોઈશું આપણે. બીજો જે સંપ્રદાય આવે છે એ લક્ષ્મીજીને જ્ઞાન આપ્યું, એટલે એ જે સંપ્રદાયને શ્રી સંપ્રદાય કહેવાનો, જેમાં નીચે રામાનુજાચાર્ય આવ્યા. પછી નીચે એમાંથી તમને ખબર છે રામાનંદી સંપ્રદાય, અને પછી ઘણા બધા સંપ્રદાયો વિભાજિત થાય. અને પછી ભગવાન એ જ જ્ઞાન છે શિવજીને આપ્યું, જેને કહેવાય શિવ સંપ્રદાય અથવા તો રુદ્ર સંપ્રદાય. અને રુદ્ર સંપ્રદાયમાં વિષ્ણુ સ્વામી આવ્યા. વિષ્ણુ સ્વામીની નીચે કોણ આવ્યું? વલ્ભાચાર્ય આવ્યા. અને વલ્ભાચાર્ય હવેલી સંપ્રદાય, તમને બધાને ખબર છે ને, હવેલી ગુજરાતમાં તો બહુ બધી હવેલી સંપ્રદાયના અનુયાયીઓ છે, મતલબ પુષ્ટિ માર્ગીય સંપ્રદાય. બરાબર છે. તો એ શિવ સંપ્રદાયની નીચે આવે. અને પછી 4 કુમાર સંપ્રદાય. બરાબર, એમાં નીચે નિંબાર્ક આચાર્યો આવે, એટલે એને નિંબાર્ક સંપ્રદાય પણ કહેવાય, અથવા તો કુમાર સંપ્રદાય પણ કહેવાય. તો આ 4 જ એવી યુનિવર્સિટી છે આખા વર્લ્ડની અંદર કે જ્યાંથી તમે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી વિષ્ણુનું જ્ઞાન પ્રાપ્ત કરી શકો, અને તમે વૈષ્ણવ બની શકો છો.
આના સિવાયની બીજી કોઈ પણ અમારી બ્રાન્ચ નથી, ભગવાન એમ કહે છે. આ 4 સિવાય અમારી બીજી કોઈ બ્રાન્ચ નથી વર્લ્ડની અંદર કોઈ પણ. તો તમે કોઈ ગુરુ પાસેથી જ્ઞાન લેતા હોય, તમે કોઈ ગુરુના પ્રવચન સાંભળતા હોય, તો સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, સૌથી ઇમ્પોર્ટન્ટ જાણવાની વસ્તુ એ છે કે એના ગુરુના ગુરુ કઈ પરંપરા, 4 માંથી કઈ પરંપરામાં કનેક્ટ થાય છે. બરાબર થાય છે કે કનેક્ટ? બસ તો એ સંપ્રદાય સાચો છે. હવે અહીંયા આપણો સંપ્રદાયની આપણે હિસ્ટ્રી આપીએ છીએ. શ્રીલ પ્રભુપાદજી છે 32મા ક્રમ ઉપર આવે છે નીચે. એમના ગુરુનું નામ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ છે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, એમના ગુરુ ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, એમના ગુરુ જગન્નાથદાસ બાબાજી મહારાજ. એમ કરતા કરતા આખી જે પરંપરા છે એ આગળ વધતી જાય અને એ જ પરંપરામાં રઘુનાથ દાસ ગોસ્વામી મહારાજ છે, જીવ ગોસ્વામી મહારાજ છે અને ભગવાન ચૈતન્ય પોતે આવે. એમ કરતા કરતા આખી પરંપરા છે આગળ વધે અને કોણ આવે? નારદજી. બરાબર. પછી તો કે બ્રહ્માજી. યસ, તો અહીંયા બ્રહ્માજી સુધી પહોંચી ગયા ને. બરાબર. એટલે 4 સંપ્રદાયમાંના એક બ્રહ્માજી. તો આ બ્રહ્મ અને આમાં મધ્વાચાર્ય આવ્યા. આ મધ્વાચાર્ય તો આ બ્રહ્મ, મધ્વ અને ગોળીય પ્રદેશ છે, બંગાળનો જે પ્રદેશ કહેવાય ને ગોળીય પ્રદેશ કહેવાય, ત્યાંથી આવે છે. તો ગોળીય સંપ્રદાય, બ્રહ્મ, મધ્વ, ગોળીય સંપ્રદાય. બરાબર. બ્રહ્માજીના ગુરુ કોણ? તો કે કૃષ્ણ. તો કૃષ્ણજી છે આદિ ગુરુ છે, બધાના ગુરુ છે. તો તમે કોઈ પાસે જ્ઞાન લેતા હોય તો ગુરુના ગુરુ કૃષ્ણ હોવા જોઈએ. એ સીધી લાઈન કૃષ્ણ સુધી પહોંચવી જોઈએ, તો એ સંપ્રદાય કહેવાય. જો આ 3 ગોસ્વામીઓ છે આપણી ગુરુ શિષ્ય પરંપરામાં આપણા બધાના ગુરુ છે. તમે જે વૃંદાવનના અત્યારે દર્શન કરી રહ્યા છો એ આમના આપણા ઉપર આશીર્વાદ છે. બરાબર. તો હવે ગીતાજીને સમજવાની લાયકાત શું? બધા ભગવદ ગીતાને સમજી જાય છે અથવા સમજી શકે છે? બરાબર છે. બોલો શું કહે છે ભગવાન? વાંચો. હરે કૃષ્ણ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધો વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. તું મારો ભક્ત અને મિત્ર છે ને અર્જુન, તેથી આ દિવ્ય રહસ્યને સમજી શકે. બાકી કોઈ સમજી શકે? ભગવાન કે નહીં. હા, ભક્તો અસી મેં સખા ચેતી. આ શબ્દ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ભક્તો અસી મેં સખા ચેતી. ભગવાન અર્જુનને સર્ટિફિકેટ આપે છે, અર્જુન તું મારો ભક્ત છે. યુ આર માય devotees and you are my dear friend also. તું મારો મિત્ર છે. બરાબર. હું તને શું કામ કહું છું ભાઈ? હું તને શું કામ આ જ્ઞાન આપું છું? આ દિવ્ય જ્ઞાન શું કામ આપું છું? તું મારો ભક્ત અને તું મિત્ર છે, એટલે તું સમજી શકીશ. હવે જે લોકો કૃષ્ણને પ્રેમ નથી કરતા, જે લોકો માત્ર તર્ક કરવા માટે ક્લાસ એટેન્ડ કરવા આવે છે, જે લોકો પોતાના માનસિક તર્ક વિતર્કો, પોતાની બીજી શંકાઓનું સોલ્યુશન લેવા માટે ભગવદ ગીતા સમજવા માટે ક્લાસમાં આવતા હોય છે, એ લોકો ક્યારેય ભગવદ ગીતાના ક્લાસમાં 18 અધ્યાય પૂર્ણ કરી શકતા નથી. લેવલ 2, લેવલ 3 ભક્તિ શાસ્ત્ર સુધી પહોંચી શકતા નથી. કારણ કે બેઝિક ક્વોલિફિકેશન અહીંયા આપે છે ભગવદ ગીતા સમજવા માટેનું, કે તમે ભગવાનને પહેલા તો પૂર્ણ પુરુષોત્તમ માનતા હોવા જોઈએ, તમે એના ભક્ત હોવા જોઈએ અને તમે કૃષ્ણને તમારા મિત્ર માનતા હોવા જોઈએ. તો જ તમે ભગવાનનું આ જે ઉત્તમ રહસ્ય છે, ઉત્તમ, તમ એટલે અંધકાર, અંધકારમાંથી બહાર કાઢે એવું જે ઉત્તમ. અહીંયા એક ઘોર અંધકાર છે. તમને એમ થાય કે ભાઈ અહીંયા તો સવાર પડી ગઈ છે ને ખૂબ પ્રકાશ છે, પ્રભુજી કહે છે ઘોર અંધકાર. કયો અંધકાર છે અહીંયા? બોલો, કયો અંધકાર છે? અજ્ઞાનનો. અજ્ઞાનનો અંધકારની અંદર આપણે બેઠા છીએ. બરાબર. ખબર જ નથી કે ખરેખર જન્મ શું કામ થયો છે. બરાબર. હું અહીંયા શું કામ છું? મારા આ જીવનનો ઉદ્દેશ્ય શું છે? ખાલી પૈસા કમાવા, સંતાન પ્રાપ્તિ કરવી, ખાવાનું, સુવાનું, બસ આ જ કામ છે કે આના સિવાયનું કઈ છે? તો આ 4 કામ પશુ પણ કરે છે. પશુ પણ ખાય છે, પશુ પણ સૂવે છે, પશુને પણ સંતાન પ્રાપ્તિ કરે છે, એમને પણ બાળકો થાય છે. બરાબર. અને પશુને પણ ભય છે, એ પણ ઘર બનાવે છે, આપણે કરીએ છીએ. ફરક શું છે ભાઈ? આ સમજવાનું છે ભગવદ ગીતામાંથી આપણે, કે આપણા અને પશુમાં શું ફેર છે, આપણા જીવનનો ગોલ શું છે. શું કે છે આગળ અર્જુન? વાંચો. અર્જુને કહ્યું, આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવાસવાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? ખૂબ સરસ.
હવે જેને આગળનો શ્લોક વાંચવો હોય ને અનુવાદ અત્યારથી જ હેન્ડ રેઝ કરી દેજો, કન્ફ્યુઝન થવું જ ન જોઈએ અને બહુ સ્પીડમાં ફટાફટ અનમ્યુટ કરી અને તમારે સ્ટાર્ટ કરી દેવાનું છે પ્લીઝ. હવે આ શ્લોક હું સમજાવું છું, નેક્સ્ટ શ્લોક માટેનો હેન્ડ રેઝ અત્યારથી કરી દેવાનો, બરાબર છે. ફર્સ્ટ જે હેન્ડ રેઝ થાય એમને વાંચવાનું. તો અર્જુને પ્રશ્ન પૂછે છે, શું કે છે કે સૂર્યદેવ વિવસ્વાન તમારા જન્મ પહેલા જન્મેલા છે. તમે પહેલા શ્લોકમાં એમ કીધું કે મેં આ જ્ઞાન વિવસ્વાનને આપ્યું. અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વાન, તમારા કરતા તો વિવસ્વાન પહેલા જન્મેલા છે. હા, હું કેવી રીતના સમજી શકું કે તમે એને આ વિજ્ઞાન આપેલું છે? તો આપણે બધાને આ ડાઉટ થાય કે નહીં કે ભગવાન તમે તો દ્વાપર યુગમાં આવ્યા, અમને બધાને ખબર છે, અમે તો જન્માષ્ટમી ઉજવીએ છીએ. હે, તમારો મથુરામાં જન્મ થયો, ગોકુલમાં વૃંદાવનમાં તમે બધી લીલાઓ કરી, પછી તમે મથુરા ફરીથી આવ્યા, કંસનો વધ કર્યો અને તમે દ્વારકા આવ્યા, અમને તો ખબર છે. તમે એમ કહો છો તો વિવસ્વાન, આવું તો અમને ખબર નથી, અમે ક્યાંથી આવું માની લઈએ ભાઈ? હા, અર્જુન શું કે છે કે ભાઈ આપણે બે સમકાલીન છીએ. અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ છે એ બંને મામા ફૂઈના છોકરા હતા, તમને ખબર છે ને, બંને ભાઈ થાય મામા ફૂઈના. તો વેકેશનમાં એકબીજાની ઘરે જતા હોય, બંને નાનપણમાં એ બંને મળતા હોય. તો અર્જુન કે હું તો તમને નાનપણથી ઓળખું છું ભાઈ, આપણા બેની ઉંમરમાં કઈ જાજો ફેર નથી અને મને એવું ખબર નથી કે તમે ક્યારે વિવસ્વાનને આ જ્ઞાન આપ્યું, કારણ કે વિવસ્વાન તો બહુ સમય પહેલા થઈ. અર્જુનને જ્ઞાન છે વિવસ્વાન કોણ છે, એટલે અર્જુનજી કે છે મને ખબર છે કે વિવસ્વાન તો બહુ સમય પહેલા થઈ ગયા છે અને આપણી બેની જો તો તમે તો હજી મારા સમકક્ષ છો, તમે ક્યાંથી એને જ્ઞાન આપ્યું? જો ભગવદ્ ગીતાની મહત્તા તમે જો અને ભગવાન અને એના ભક્ત વચ્ચેના સંબંધની તમે મોકળાશ જુઓ. અર્જુન બધા પ્રશ્ન પૂછી શકે છે, એવું નહીં કે ભગવાને કહી દીધું કે મેં વિવસ્વાનને જ્ઞાન આપ્યું એટલે બસ હા ભગવાન તમે આપી દીધું. અર્જુન પૂછે છે અને અર્જુન પૂછે છે કોના માટે? આપણા માટે. આપણને જ પ્રશ્ન થાત ને, બરાબર, કે કૃષ્ણ દ્વાપર યુગમાં આવે તો વિવસ્વાન અને ઈશ્વાકુ મહારાજ જે સત્યુ, બરાબર, જે ત્રેતા યુગમાં હતા એને ક્યાંથી આપી દીધું જ્ઞાન? બરાબર છે. તો આ સમજવા માટે આપણે થોડુંક કાલની દર્શન કરવા જઈશું, કાલની સાઈડ. હા, તમને બધાને શું લાગે છે? ચલો એક પ્રશ્ન છે કે ભગવદ્ ગીતા કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા બોલવામાં આવી છે? ચેટ બોક્સમાં ટાઈપ કરો, કેટલા વર્ષ પહેલા? શું લાગે છે? ફટાફટ ચેટ બોક્સમાં ટાઈપ કરો અને બાકી હેન્ડ રેસ કરો. નિકિતા માતેજી, અચ્છા તમારો શ્લોક પઠન માટે છે હેન્ડ રેસ. કેટલા વર્ષ પહેલા? અંકિતા પટેલજી બોલો, શું લાગે છે ભગવદ્ ગીતા ક્યારે બોલવામાં આવી હશે? નથી આઈડિયા કોઈ. હર્ષદા માતાજી બોલો. ઓકે, થેન્ક યુ માતાજી. હર્ષદા માતાજી 5000 વર્ષ પહેલા. 5000 વર્ષ પહેલા કોણ બોલે છે? પુષ્પા માતાજી તમે કયો છો? હા પ્રભુજી. ઓકે, હું બોલું પ્રભુજી. હા, શોભના માતાજી બોલો. 5.5 વર્ષ. 5.5 વર્ષ તો હમણાં થયા. 20 લાખ વર્ષ પહેલા પ્રભુજી. ઓકે, 20 લાખ 20 લાખ વર્ષ અમુક તો કે છે ભાઈ, તમે તો 5000 કયો છો, અહીંયા તો અમુક 20 લાખ વાળા પણ છે. હા, બોલો બોલો બોલો, કેટલા વર્ષ પહેલા? 12 કરોડ વર્ષ. 12 કરોડ વર્ષ. ઓકે, ધર્મેશ લાલવાલાજી શું કયો છો? કેટલા વર્ષ પહેલા હશે ભગવદ ગીતા? 20 લાખ વર્ષ પહેલા. 20 લાખ વર્ષ. ઓકે, જાણવાની કોશિશ કરીએ અને આપણે જઈએ છીએ કાલના દર્શન કરવા માટે. મેં પહેલા દિવસે તમને કીધું હતું કે આપણે 5 વિષયોની ચર્ચા કરીશું, જેમાં સૌ પ્રથમ વિષય જે ભગવાન, બીજા અધ્યાયમાં આપણે જોયું બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. થોડાક ભગવાનના મેં તમને દર્શન કરાવ્યા છે, કઈ રીતના આત્મા સાક્ષાત્કાર કરી શકાય, 3 પદ્ધતિ આપણે. બીજું તો કે જીવ, જીવ એટલે કે આત્મા. તો બીજા અધ્યાયમાં આપણે એ પણ જોયું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. ત્રીજું, બરાબર, તો કે કર્મ, કર્મયોગમાં આપણે 3જો અધ્યાય જોયો, બરાબર. ચોથું પ્રકૃતિ, 13મા અધ્યાયમાં ભણીશું. અને છેલ્લું કાલ. કાલના 2 અર્થ થાય, સમય અને કાલ એટલે મૃત્યુ. મૃત્યુ 11મા અધ્યાયમાં ભણીશું અને 8મા અધ્યાયમાં પણ જોઈશું. અને અહીંયા જે હું તમને સમજાવું છું, કાલ એટલે સમય. આપણને બધાને એમ થાય કે સમય તો હમણાંથી છે, 2000 વર્ષ આપણે તો ઈસવીસન 2022માં અત્યારે જીવી રહ્યા છીએ. તો આપણને જનરલી શું છે કે આપણે વિચારી જ નથી શકતા કે સમય છે શાશ્વત છે, કારણ કે આપણે ભણાવ્યું જ નથી ને. આપણે તો બહુમાં બહુ તો શું છે કે અંગ્રેજો, મુઘલો
અને બહુમાં બહુ તો બિફોર ક્રાઇસ્ટ 2000 વર્ષ કે 5000 વર્ષ મેક્સિમમ, બસ ત્યાં આપણી સમજની મર્યાદા પૂરી થઈ જાય છે. પણ કાળ શાશ્વત છે. કાળનો નાનામાં નાનો જે ભાગ છે ને એ કળિયુગ છે. આપણે જે યુગમાં જીવીએ છીએ એને કળિયુગ કહેવાય. અને સમજવા માટે આ જે કાળને સમજવા માટે એક આપણે બેન્ચમાર્ક લઈએ છીએ. કોને? તો કે બ્રહ્માજીના આયુષ્યને. બરાબર, માપપટ્ટી હોય ને, ફૂટપટ્ટી, એ આપણે ડિસ્ટન્સ આપણે જાણવું હોય તો આપણે એક મોટું ડિસ્ટન્સ લઈ અને પછી આપણે નાનું ડિસ્ટન્સ એના ઉપરથી આપણે શીખીએ. બરાબર, કે ભાઈ 1 ફૂટ, પછી આપણે શીખીએ કે એમાં 1 ઇંચ કેટલા, બરાબર 1 ફૂટની અંદર સેન્ટીમીટર કેટલા, એ રીતના. અહીંયા મોટો બેન્ચમાર્ક છે બ્રહ્માજી છે. અને હવે આપણે એમાં શીખીએ છીએ ખરેખર કાળ શું છે. તો સૌથી નાનો બેન્ચમાર્ક જે કળિયુગ છે, કળિયુગ કેટલા વર્ષનો છે ખબર છે તમને? 4,32,000 વર્ષ. તમારી સામે સ્લાઇડમાં લખેલું છે એટલે હું બોલી જાઉં છું. 4,32,000 વર્ષનો કળિયુગ છે. તમને બધાને એમ થાય કે ઘોર કળિયુગ આવી ગયો અત્યારે, ઘોર કળિયુગ. અરે ઘોર કળિયુગ નથી, હજી તો જસ્ટ દ્વાપર યુગ પૂરો થયો છે. દ્વાપર યુગની સંધ્યા ચાલી રહી છે અત્યારે. એટલે આપણે બધા અહીંયા સવારમાં 35 જણા બધા ભગવાનનું નામ, ભગવાનની લીલા, ભગવાનના ગુણ ની ચર્ચા કરી રહ્યા છીએ. આ ઘોર કળિયુગ નથી. કળિયુગનું વર્ણન શ્રીમદ ભાગવતમમાં છે. હા, ત્યારે ઘોર કળિયુગ આવશે ત્યારના લક્ષણો બધા ભાગવતમમાં લખેલા છે. તો હજી તો 5000 વર્ષ ગયા છે. 4,27,000 વર્ષ બાકી છે. કેટલા? 4,27,000 વર્ષનો કળિયુગ બાકી છે હજી. બરાબર, તો આ કળિયુગ આગળ આવે દ્વાપરયુગ. દ્વાપરયુગ એના ડબલ, કળિયુગના ડબલ 8,64,000. ત્રેતાયુગ એના ડબલ, બરાબર, સોરી એના 3 ગણા, કળિયુગના 3 ગણા 12,96,000 વર્ષનો ત્રેતાયુગ. સતયુગ છે કળિયુગના 4 ગણા 17,28,000 વર્ષ. બરાબર, અને આ 4 યુગ ભેગા થાય ને એને કહેવાય એક દિવ્ય યુગ. અને આવા દિવ્ય યુગો વારંવાર પરિવર્તિત થયા જ રાખે છે. એવું નથી કે ભાઈ કળિયુગ પૂરો થઈ ગયો એટલે વિનાશ, વાર્તા પૂરી, સૃષ્ટિનો અંત આવી જશે. નહીં, આવા તો કેટલાય કળિયુગ આવે, કેટલાય દ્વાપર યુગ આવે, કેટલાય ત્રેતા યુગ આવે ને કેટલાય સતયુગ આવે. 8મા અધ્યાયમાં આવે છે કે બ્રહ્માજીનો એક દિવસ છે ને એ 1000 દિવ્ય યુગનો છે. આ 4 જે છે ને, 4 કલયુગ, દ્વાપર, ત્રેતા ને સતયુગ, આ 1000 વખત આવે ને ફરી ત્યારે તો ખાલી બ્રહ્માજીનો એક દિવસ થાય છે. તો આ 4 જે દિવ્ય યુગ છે, આવા 71 દિવ્ય યુગ જે છે એ એક મનુનું આયુષ્ય છે. બરાબર, અને આવા મનુ છે કેટલા? 14. બરાબર, આવા જયારે 14 મનુનું આયુષ્ય ત્યારે તમે ભેગું કરો, 14 મન્વંતર તમે ભેગા કરો તો એક કલ્પ થાય. એક કલ્પ છે ને એ બ્રહ્માજીનો એક દિવસ છે. બ્રહ્માજીનો દિવસ 4,430 કરોડ વર્ષનો છે. કેટલા? 430 કરોડ. અહીં 432 બિલિયન વર્ષ લખ્યા છે ને, એટલે 432 કરોડ વર્ષનો ખાલી દિવસ છે. સવારના 6 વાગે બ્રહ્માજીના અને સાંજના 6 થાય ને એટલે આપણા 432 કરોડ વર્ષ પૂરા થઈ જાય પૃથ્વી ઉપર. કેટલા? બ્રહ્માજીની 24 કલાક પૂરી થાય ને તો 860 વર્ષ અથવા 864 વર્ષ આપણા પૂરા થઈ. 864 કરોડ વર્ષ પૂરા થઈ જાય પૃથ્વી ઉપર. ત્યારે બ્રહ્માજીનું ખાલી 24 કલાક થાય એક દિવસ. બ્રહ્માજીનો 24 અવર્સ છે એ 864 કરોડ વર્ષ. હવે એને ગુણ્યા તમે જયારે 30 કરો ત્યારે 1 મહિનો થાય. અને આવા 12 મહિના અથવા તો 860 કરોડ વર્ષનો એક દિવસ, એને ગુણ્યા તમે 365 કરો ત્યારે 1 વર્ષ થાય. કોનું? બ્રહ્માજીનું. અને એને ગુણ્યા તમે 100 કરો ત્યારે બ્રહ્માજીનું આયુષ્ય થાય 100 વર્ષનું. કેટલા? 100 વર્ષનું. બરાબર છે. એટલે અહીંયા લખેલું છે કે બ્રહ્માજીનો જે દિવસ છે એ જ 432 કરોડ વર્ષનો છે. આપણને આવું ખબર હતી? આપણને એમ થાય કે બહુ સમય છે, બહુ સમય છે, આરામથી ભક્તિ કરીશું. આપણે તો ઓલા વરસાદના જીવડા છે ને, આપણું આયુષ્ય ખાલી એટલું જ છે. વરસાદ આવે અને ઓલા પાખુવાળા જીવડા છે એ રાત પડે તો દેખાવા માંડે લાઇટોની આજુબાજુ. સવાર પડે ને આપણે જોઈએ તો બધા મરેલા પડ્યા હોય છે. રાત્રે એનો જન્મ થાય, ઉત્પત્તિ થાય, સંતાન પ્રાપ્તિ થાય, આયુષ્ય આખું ભોગવી લે, સવાર પડે તો આયુષ્ય પૂરું થઈ જાય. આપણે તો આ જીવડા કરતા પણ ઓછું આયુષ્ય છે
બ્રહ્માજી અને દેવી દેવતાઓના સાપેક્ષમાં. તો કળિયુગનો સમય કેટલો વીતી ગયો છે? 5117 વર્ષ. અને બ્રહ્માજીના 50% વર્ષ હજી પૂરા થયા છે. હજી બ્રહ્માજીનું 50% આયુષ્ય બાકી છે. પછી મહાપ્રલય આવશે, જે 8મા અધ્યાયમાં વર્ણન છે. તો આ મુજબ આપણે આ જે કેલ્ક્યુલેશન મુજબ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતા ભગવાન દ્વારા એમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. બરાબર. હવે એક મહાભારતનો શ્લોક છે તમારી સામે. અચ્છા, અહીંયા એક જોઈ લે કે બ્રહ્માજીની 1 સેકન્ડ એટલે આપણા 1 લાખ વર્ષ થાય. કેટલા? આપણા 1 લાખ વર્ષ અને બ્રહ્માજીની 1 સેકન્ડ. અચ્છા, કઈ લીલામાં આપણે આ સમજી શકીએ છીએ? કૃષ્ણજી સાથે બ્રહ્માજીની કઈ લીલા છે ભાગવતજીમાં? બોલો. બ્રહ્મ વિમોહન લીલા. બ્રહ્માજી છે એ કૃષ્ણજીની પરીક્ષા લેવા માટે આવે છે કે આ ભગવાન તો છે કે નહીં. તો બધા ગાયો ને વાછડા ને બધાને લઈ જાય છે. બરાબર. તો 1 ક્ષણમાં પાછા આવે છે, પણ પૃથ્વી ઉપર 1 વર્ષ વીતી જાય છે. માત્ર એક કહેવાય ને બ્લિંકમાં, 1 ક્ષણમાં જ પાછા આવી જાય છે. અને જોવે છે તો બધા ગાયો ને વાછડા બધા એમના એમ જ છે. ભગવાન પોતાનો વિસ્તાર કરે છે નારાયણથી. બરાબર. કેટલાય બધા નારાયણમાં પોતાનો વિસ્તાર કરીને બધાને ગાય બનાવી દે, વાછડા બનાવી દે. ત્યારે 1 ક્ષણમાં પાછા આવે, પણ પૃથ્વી ઉપર 1 વર્ષનો સમય વીતી જાય છે. મહાભારતની અંદર શાંતિ પર્વમાં એક શ્લોક છે. એ શ્લોકમાં આપણે જાણીએ, સમજવાની કોશિશ કરીએ તો ખબર પડે કે ઈક્ષ્વાકુ મહારાજ છે એ શ્રી રામજીના પૂર્વજ છે. તો આપણે મનુ મહારાજ સુધીની ગણતરી ના રાખીએ, પણ ઈક્ષ્વાકુ મહારાજ તો પૃથ્વી ઉપર હતા, રઘુવંશી. ત્યારથી જો ગણતરી લઈએ ને તોય 20 લાખ વર્ષથી ભગવદ ગીતા પૃથ્વી ઉપર છે. એ મનુ મહારાજની વાત નથી કરતો હું. મનુ મહારાજને હજી ગણતરીમાં લઈએ તો હજી કેટલાય લાખો કરોડો વર્ષામાં એડ થઈ જાય છે. પણ આપણે ખાલી વિચાર કરીએ કે ત્રેતાયુગમાં પ્રભુ શ્રીરામ આવે છે અને ત્રેતાયુગના એકદમ શરૂઆતમાં ઈક્ષ્વાકુ મહારાજ આવે છે. બરાબર. તો ઓલમોસ્ટ આખો ત્રેતાયુગ, આખો દ્વાપર યુગ અને બાકી કળિયુગના થોડાક વર્ષ ઉમેરીએ તો ઓલમોસ્ટ 20 લાખ વર્ષ. 20 લાખ વર્ષથી ભગવદ ગીતા પૃથ્વી ઉપર છે, કોઈને ખબર હતી? બરાબર. અને વિવસ્વાનજીને ભગવદ ગીતા આપી એને 12 કરોડ વર્ષ થયા છે. કેટલા? 12 કરોડ વર્ષ. બરાબર. તો શું કહે છે આગળના શ્લોકમાં? ભગવાન જવાબ આપે છે અર્જુનને. અર્જુનનો ડાઉટ હતો ને, ભગવાન 5મા શ્લોકમાં જવાબ આપે છે. શું જવાબ આપે છે? વાંચો. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેક જન્મો થઈ ચુક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ, તું તેને યાદ રાખી શકતો નથી. હરે કૃષ્ણ. ભગવાન અર્જુન, તું એમ કે છો કે મારા પેલા વિવસ્વાન થઈ ગયા છે, તો હું કઈ રીતના એને જ્ઞાન આપી શકું? એમ તને એવું લાગે છે કે આપણા બેયની ઉંમર તો સેમ છે, તો મેં ક્યારે એમને જ્ઞાન આપ્યું હોય? ભગવાન જવાબ આપે છે, અર્જુન, તારા ને મારા તો કેટલાય જન્મ થઈ ગયા છે. બહુની મે વ્યતીતાની જન્માની તવ ચારજુ તાન્યહમ વેદ સર્વાણી. હું બધું જાણું છું, એ બધા જન્મો મને યાદ છે. ન ત્વમ વેદ પરંતપ. અર્જુન, તું જાણતો નથી, તને યાદ યાદ રહેતું નથી. આ ફરક છે ભગવાન અને આપણામાં, જીવ અને પરમાત્મામાં. આ તફાવત છે. ભગવાનને બધું યાદ રહે. ભગવાન જેટલી લીલાઓ કરે, જેટલા જન્મ લે એને યાદ હોય. આપણને યાદ રહેતું નથી. આપને કોઈ પૂછે કાલ બપોરે શેનું શાક ખાધું તું, વિચારવું પડે શેનું હતું કાલ બપોરે. ભગવાનને અનંત જન્મો, બધા જ જન્મોની યોજનાઓ યાદ રહે છે. બરાબર. શું કામ આપણે આ કાળની સ્લાઇડ રન કરી? શું કામ આપણે સમજવું જોઈએ કે કળિયુગ આટલો મોટો, દ્વાપર ત્રેતાયુગ આટલો બધો મોટો, એવા બધા 4 દિવ્ય યુગ ભેગા થાય તો દિવ્ય યુગ કહેવાય. બ્રહ્માજીનું આટલું મોટું આયુષ્ય. આ જાણીએ ને તો આપણને ખબર પડે કાળ શાશ્વત છે. આપણે સમય ક્યાં આપવાનો છે, આપણે આપણી ચેતના શેમાં લગાડવાની છે. ખાલી મજા કરીએ અને આના પછી કહેવાય કે શરીર છૂટી જાય પછી કઈ ચિંતા કરવાની જરૂર નથી. ના, ભગવદ ગીતામાં વારંવાર કહે છે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. બરાબર. ભગવાને કીધું છે કે જેનું મૃત્યુ થશે એનો જન્મ કન્ફર્મ છે. જાતસ્ય હિ ધ્રુવો. બરાબર. બીજા અધ્યાયમાં ભગવાન કહે છે ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. મરે છે એનો જન્મ કન્ફર્મ છે, જન્મ થાય એનું મૃત્યુ કન્ફર્મ છે. પુનર્જન્મ થાય ને થાય. કા ભૌતિક શરીર મળે, કા આધ્યાત્મિક શરીર મળે. તો ભગવાન છે શાશ્વત છે.
ગોવિંદમ આદિ પુરુષમ કોણ કે છે? બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કે છે. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં બ્રહ્માજી કહે છે કે ઈશ્વર કોણ છે? પરમ ઈશ્વર તો કૃષ્ણ છે. કેવા છે? સત ચિત અને આનંદ. અને કેવું સ્વરૂપ છે? તો કે વિગ્રહ, નિરાકાર નથી. અને અનાદિ છે, એની પેલા કોઈ નહોતું. અને આદિ છે, બધાના આદિ, બધાના પૂર્વજ છે, કૃષ્ણ છે. ગોવિંદા કૃષ્ણ સર્વ કારણ કારણ. બ્રહ્માજી ખૂબ સરસ સ્તુતિ કરે છે બ્રહ્મ સંહિતાની અંદર. બરાબર. તો હવે ભગવાનનું આગમન કેવી રીતના થાય છે? ભગવાન કેવી રીતના અવતરિત થાય છે પૃથ્વી ઉપર? તો ભગવાન શું કે છે? અજો અપી સન્ન વે આત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. કે હું અજ છું, એટલે કે અજન્મા છું. અજો અપી સન, અવ્યય આત્મા છું, એટલે મારો ક્યારેય મારા શરીરનો વ્યય નથી થતો. બરાબર. આપણું શરીર દરેક સેકન્ડે નાશ પામે છે. ધીમે ધીમે આપણે બધા મૃત્યુની નજીક જાય, પણ ભગવાન ક્યારેય એના શરીરનો વ્યય નથી થતો. તમે ક્યારેય ભગવાન શ્રી કૃષ્ણનું ઘરડા હોય એવું પિક્ચર જોયું છે? મોટી દાઢી હોય, હાથમાં લાકડી હોય, ઉપરના બધા વાળ સફેદ થઈ ગયા હોય, આવું જોયું છે ક્યારેય પિક્ચર? ભગવાન ક્યારેય ઘરડા થયા જ નથી. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની ઉંમર ક્યારેય 18 અથવા તો 16 વર્ષથી ઉપર ક્યારેય થઈ જ નથી. નેવર. કુરુક્ષેત્રનું જયારે યુદ્ધ ચાલતું હતું ને, ત્યારે ભગવાનની ઉંમર અંદાજે 85 વર્ષની આસપાસ હતી. અંદાજે. ભગવાનના બાળકોના પણ બાળકો હતા, પૌત્ર હતા ભગવાન કૃષ્ણના. ત્યારે પણ કેટલા યંગ દેખાય છે. બરાબર છે. કારણ કે ભગવાન એ ક્યારેય ઘરડા થતા નથી. કોણ કે છે? એ પણ બ્રહ્માજી કે છે કે તમે આદ્યમ છો, પુરાણ છો, પુરુષ છો, અને હા, તમે નવ યૌવનમ છો. બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખ્યું છે અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણમ પુરુષમ નવ યૌવનમ ચ. હા, તમે આદ્ય છો, તમે બધાના આદિ છો, તમે પુરાણ પુરુષ છો, પણ એનો મતલબ એવો નથી કે તમે ઘરડા છો. તમે તો નવ યૌવનમ છો, તમે હંમેશા કેવા છો? નવ યૌવનમ છો. ભગવાન કે છે હું અજન્મા છું, મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, એટલે કે અવ્યય આત્મા છું. અને હું ભૂતાનામ ઈશ્વરો અપી સન. જો ભગવાને કહી દીધું કે બધા જ ભૂત એટલે જીવો, જેટલા લોક છે, 14 લોક છે. આપણે કાલે જોઈશું આપણે કેટલા લોક છે, કેટલા બ્રહ્માંડો છે, એ પણ આપણે કાલે ચર્ચા કરીશું. એ બધા લોકની અંદર જે કઈ જીવ છે, બધા દેવી દેવતાઓથી લઈને ગંધર્વો, યક્ષો, પશુ, પક્ષી, વનસ્પતિ, મનુષ્ય, પ્રાણી, દેવી દેવતાઓ બધા આવી ગયા. આ બધા જીવો છે ને, ભગવાન કે હું એનો ઈશ્વર છું. બરાબર. પછી શું કે છે ભગવાન? પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. હું પ્રકૃતિનો અધિષ્ઠાતા છું. મારા હાથમાં પ્રકૃતિનો કંટ્રોલ છે. આપણા હાથમાં કંટ્રોલ છે? વરસાદ, મૃત્યુ, જન્મ, ઠંડી. ભગવાન શું કે છે આગળ? સંભવામી આત્મમાયયા. તેમ છતાં હું દરેક યુગમાં મારી દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. ભગવાન એવું નથી કહેતા કે હું જન્મ લઉં છું. ભગવાનનો ક્યારે જન્મ ના થાય, કારણ કે આગળ કીધું અજ, હું તો અજન્મા છું. તો ભગવાન શું કરે? તો કે સંભવામી, હું તો મારા મૂળ રૂપમાં બરાબર પ્રગટ થાઉં છું. તો ભગવાન છે ને એ નક્કી કરી શકે, બરાબર, કયા માતા પિતા, કયું લોકેશન, કયું સ્થળ, બરાબર, કયું વાતાવરણ છે, બરાબર, એ પોતે નક્કી કરીને જન્મ લઈ શકે. આપણે લઈ શકીએ? આપણે લઈ શકતા નથી. જો જયારે વસુદેવ અને દેવકીજી છે, ખૂબ જ તપ કરે છે, ભગવાનને પ્રસન્ન કરે છે. ભગવાનને કહે છે તમારા જેવો પુત્ર જોઈએ છે. ભગવાન કે મારા જેવું બીજું કોઈ નથી, હું પોતે આવીશ. બરાબર છે. આ વસુદેવ અને દેવકીજીના પૂર્વજન્મની વાત છે. બરાબર. પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવવાના હોય છે, એની પહેલા કારાગૃહની અંદર ભગવાન એમને નારાયણ સ્વરૂપે દર્શન આપે છે વસુદેવ દેવકીજીને. ભગવાનના જન્મ પહેલા દેવકીજી અને વસુદેવજી કહે છે ભગવાન તમે તમારા બાળ સ્વરૂપનું અમને દર્શન કરાવો. નારાયણ સ્વરૂપ દર્શન નહીં, બાળ સ્વરૂપ. પછી ભગવાન છે બાળ સ્વરૂપે એમને ત્યાં પ્રગટ થાય છે. બરાબર. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન છે પોતે નક્કી કરી શકે છે સમય, માતા પિતા, બધું જ. ઘણા બધા ભગવદ ગીતાને કાલ્પનિક માને, અથવા ઘણા બધા કૃષ્ણને કાલ્પનિક માને. પ્રભુપાદ કે ઓફેન્સ છે, અપરાધ છે. બરાબર. આવા વ્યક્તિઓની ભગવદ ગીતા ક્યારેય વાંચવાની નહીં કે જે એવું કે છે કે આ રૂપક છે.
મહાભારતનું યુદ્ધ કોઈ દી નહોતું થતું. બજારમાં એવી ભગવદ ગીતા પણ ઉપલબ્ધ છે કે 5 પાંડવો એટલે આપણી 5 ઇન્દ્રિય છે, કૃષ્ણ એટલે એ મન છે. મૂર્ખ છે આ બધા. આવો ભાવાર્થ કરવા વાળા મૂર્ખ અને પાખંડી લોકો છે જે ખરેખર કૃષ્ણને સાઇડલાઇન કરે છે અને એવું માને છે કે આ ઘટના ક્યારેય બની નથી. ખરેખર આ બધી ઘટનાઓ બનેલી છે અને એના અવશેષો અત્યારે વૈજ્ઞાનિકોને ડૂબેલી દ્વારકાના અંશો મળે છે કે નથી મળતા? હા, હમણાં આપણે જોતા હતા કે જે ભગવાને દ્વારકા દરિયામાં ગરકાવ કરી દીધી એના થોડા ઘણા અંશો એ લોકોને મળી રહ્યા છે. બરાબર. ખૂબ જરૂરી છે ક્યાંથી જ્ઞાન લેવું હોય. શું કે છે આગળ ભગવાન? ક્યારે આવે છે ભગવાન? બોલો. આ તો ખૂબ જ ફેમસ શ્લોક છે. ભગવાન ક્યારે આવે? બોલો. વાંચો, અનુવાદ વાંચો એમ કહું એ છું. ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે સમયે હું સ્વયં અવતરું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. બી.આર. ચોપડાનું મહાભારત જોતા હોય એમાં આ આવતું કે નહીં? કોરોના કાળમાં વારંવાર રામાયણ ને મહાભારત છે. તો ભગવાન ક્યારે આવે છે? શું કામ ભગવાન આવે છે? ભગવાન કહે છે જ્યારે જ્યારે ધર્મનું પતન થાય, અધર્મનું ભારે વર્ચસ્વ જામે ત્યારે હું સૃજામી. અહીંયા ભગવાન એમ નથી કહેતા કે તદાત્માનમ હું જન્મ લઉં છું કે અહમ જન્માની. એ લખ્યું છે કે અહમ જન્માની, હું જન્મ લઉં છું. આગળ પણ કીધું ભગવાને હું જન્મ લઉં છું. ત્યાં પણ ભગવાને કીધું સંભવામી આત્મમાયા, હું તો મારી માયા, મારી અંતરંગ શક્તિથી પ્રગટ થઉં છું. મારી ઈચ્છા પ્રમાણે પ્રગટ થઉં છું. હું જન્મ નથી લેતો, હું અજન્મા છું. અહીંયા પણ ભગવાન કહે છે કે હું આવું છું એટલે કે સૃજામી. આ સૃજામી શબ્દ ખૂબ મહત્વનો છે. ભગવાન જન્મ નથી લેતા, ભગવાન છે એ પ્રગટ થાય છે, મૂળ રૂપે અવતરે છે. કંસ અને દેવકીજી નું અહીંયા પ્રસંગ છે. તમને ખબર છે દેવકીજીના વસુદેવજી સાથે લગ્ન થાય, કંસ છે સારથી બનીને મૂકવા જાય છે, વડાવવા જાય છે અને વચ્ચે આકાશવાણી થાય છે કે 8મું બાળક છે તારો વધ કરશે. કોનું? તો કે દેવકીજી. કંસ કે દેવકીજી બચે તો 8મું બાળક આવે ને, તરત તલવાર ખેંચી લે, મારી જ નાખું. તો ભગવાન આવે છે બરાબર કોના માટે? વસુદેવજી અને દેવકીજી બરાબર પરમ ભક્ત છે એના માટે આવે છે. બરાબર. હવે તમને યાદ છે ભગવાનના 10 અવતારો કયા છે? કોઈને નામ આવડે છે? બોલો. કયા કયા 10 અવતાર છે? બોલો બોલો બોલો. કેટલા નામ આવડે છે? વામન અવતાર, મત્સ્ય અવતાર, કૂર્મ અવતાર, રામજી, નરસિંહદેવ, પરશુરામ, તમારી સામે છે ને બધા. જુઓ હવે વામન દેવજી છે, વામનદેવ, નરસિંહ અવતાર છે, વરાહ અવતાર છે, કૂર્મ અવતાર છે, મત્સ્ય અવતાર છે અને ભગવાન કયા હજી એક સ્વરૂપે કળિયુગના અંતે આવશે? કલ્કી અવતાર. ઘોડા ઉપર આવવાના છે ભગવાન. વર્ણન છે ભાગવતજીમાં, ભવિષ્ય પુરાણમાં પણ છે. પછી ભગવાન બુદ્ધ તરીકે પણ આવી ગયા. બરાબર. ભગવાન પોતે સ્વયં એક વખત આવી ગયા દ્વાપર યુગમાં. કૃષ્ણ સ્વયં એટલે ભગવાન અવતાર છે અને અવતારી પણ છે. ભગવાન રામ સ્વરૂપે આવી ગયા છે, ભગવાન પરશુરામ સ્વરૂપે પણ આવી ગયા છે. તો આ વિષ્ણુજીના મુખ્ય 10 અવતાર કહેવાય છે, કારણ કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે, વિષ્ણુમાંથી આ 10 અવતાર આવે છે. બરાબર. કયા રહી ગયા? બોલો. હા પ્રભુ. હરી બોલ. કળિયુગમાં આવે ને 550 વર્ષ પહેલા પણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવે. પ્રચ્છન્ન અવતાર છે. પ્રહલાદ મહારાજ કહે છે ને ભાગવતજીમાં, ભગવાનનો ચૈતન્ય મહાપ્રભુ કેવો અવતાર છે? પ્રચ્છન્ન અવતાર, છન્ન અવતાર છે. કે જે બહુ જ બુદ્ધિશાળી માણસો છે એને ખબર પડશે કે ચૈતન્ય મહાપ્રભુ છે ભગવાન છે. આ હું નથી કેતો, શ્લોકો છે. આ સેમ ટુ સેમ હું બોલું એ શ્લોકો છે શાસ્ત્રની અંદર, કે ખરેખર બુદ્ધિશાળી માણસો હશે એ ઓળખી શકશે કે મહાપ્રભુ છે ભગવાન છે. બરાબર. આપણે ચર્ચા કરીશું 14મા અધ્યાયમાં મહાપ્રભુજી વિશે. ઓકે. તો શું કૃષ્ણ કળિયુગમાં અવતરે છે? એ પ્રશ્ન આવી ગયો જે તમે ઓલરેડી જવાબ આપી દીધો. ચૈતન્ય મહાપ્રભુ બરાબર આવે છે ને એમના પાર્ષદો. અચ્છા, ભગવાન શું કામ આવે છે? બોલો. ભગવાન ના આવવાના કારણ શું છે? વાંચો, અનુવાદ વાંચો. હા, અનુવાદ વાંચો. ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોનો પુનર્સ્થાપિત કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થઉં છું.
અચ્છા, ભક્તોનો ઉદ્ધાર કરવા પરિત્રાણાય સાધુ નામ, જે સાધુ માણસો છે, જે ભગવાનના ભક્ત છે, એનો ઉદ્ધાર કરવા. વિનાશાય છે દુષ્કૃતામ, દુષ્ટોનો વિનાશ કરવા. અને ધર્મ સંસ્થાપના, ધર્મની સ્થાપના કરવા માટે સંભવામી યુગે યુગે, હું દરેક યુગની અંદર પ્રગટ થાઉં છું. હવે જરૂરી નથી ભગવાને કીધું કે હું દરેક યુગમાં પ્રગટ થાઉં તો એક યુગમાં એક જ વખત આવે, નહીં, એ ધારે તો એક યુગમાં 10 વખત આવી શકે છે, શાસ્ત્રમાં વર્ણન છે. ઓકે, તો હવે અહીંયા જે 3 ભગવાનની મુખ્ય યોજના છે, પેલી યોજના ભક્તોનો ઉદ્ધાર કરવો, બીજી યોજના દુષ્ટોનો વિનાશ કરવો, અને ત્રીજી યોજના ધર્મની સ્થાપના કરવી. તો ખરેખર ભગવાનની સૌથી મહત્વની યોજના કઈ હોવી જોઈએ આમાંથી, અથવા ભગવાન શું કામ આવે છે? જયંતિભાઈ પટેલ બોલો. જયંતિભાઈ પટેલ, ભગવાન શું કામ આવે છે? વારંવાર પ્રભુ શ્રીરામ આવે, કૃષ્ણજી પોતે આવે છે. કઈ યોજના છે ભગવાનની? 3 યોજના છે, આમાંથી સૌથી મહત્વની યોજના કઈ હોઈ શકે ભગવાનની? મોના માતાજી બોલો, અથવા તો પલક શાહ માતાજી બોલો. અનમ્યુટ કરો, હું જેના નામ બોલું છું એ. પવિત્રા માતાજી, પાયલ માતાજી, સોનલ ગોહિલજી, શિવમ પ્રભુ ફ્રોમ ભાવનગર. નવો યુગ સ્થાપવા. નવો યુગ સ્થાપવા માટે પછી ભક્તોને મળવા, ધર્મની સ્થાપના કરવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે હરે પછી કૃષ્ણ પ્રભુજી, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. એક્ઝેક્ટલી, ખૂબ સરસ. તમારા બધાના જવાબ. ધર્મના સિદ્ધાંતોને પુનઃ સ્થાપિત કરવા, ધર્મની રક્ષા કરવા માટે, ધર્મની રક્ષા કરવા માટે. યસ, બધાના જવાબ સાચા છે. તો શું કે છે ભગવાન? આ 3 યોજના છે, ભક્તોનો ઉદ્ધાર કરવો, દુષ્ટોનો વિનાશ કરવો અને ધર્મની સ્થાપના કરવી. પણ સૌથી પહેલું ભગવાનનું જે પ્રાયોરિટી વર્ક છે ને, એ પરિત્રાણાય સાધુ નામ છે. ભક્તોનો ઉદ્ધાર કરો, દુષ્ટોનો વિનાશ કરવા માટે ભગવાનને આવવાની જરૂર નથી. કૃષ્ણ પોતે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા છે. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, 15મો અધ્યાયનો 15મો શ્લોકમાં ભગવાન કહે છે કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે હું જ બેઠો છું. તો એ ભગવાન કંસના હૃદયમાં બેઠા છે, એ જ ભગવાન છે એ રાવણના હૃદયમાં પણ બેઠા છે, બરાબર? એ જ શિશુપાલના હૃદયમાં પણ બેઠા છે, બધા જ રાક્ષસોના હૃદયમાં પણ બેઠા છે ને પરમાત્મા સ્વરૂપે. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. તો હૃદયમાં બેઠા બેઠા ત્યાં જ ઓલાનું હૃદય આમ દબાવીને હાર્ટ એટેક ના લેવડાવી દે રાવણને કે કંસને? અહીં આવવાની શું જરૂર છે? ભગવાનને આવવાની જરૂર નથી. દુષ્ટોનો વિનાશ કરવા માટે ભગવાન આવે છે. શેના માટે? રામ આવે છે કારણ કે સબરીજી રાહ જોવે છે. સબરીજીના ગુરુજી એમને કીધું હતું, માતંગ ઋષિએ, કે એક વખત પ્રભુ શ્રીરામના દર્શન તમને થશે. સબરીજી રાહ જોતા હતા, ક્યારે મારા રામ આવે. રામ એના માટે આવે. રામ રાવણનો વધ કરવા માટે નથી આવતા. રાવણનો વધ કરવો એ તેનું સાઈડનું કામકાજ છે, બરાબર? ભગવાન આવે અને થોડું થોડું બધા એન્ટરટેનમેન્ટ પણ કરતા જાય અને આપણને બધાને મજા આવે, એટલા માટે આ બધો વધ ને બધું એનું સાઈડનું કામકાજ છે. કૃષ્ણજી આવે છે દેવકીજી માટે, વસુદેવજી માટે, બધા ગોપીઓ, જે રામ અવતારની અંદર ભગવાન જયારે જાય છે ચિત્રકૂટમાં, બરાબર, અને બધા મોટા મોટા જંગલોમાં પ્રભુ શ્રીરામ ફરતા હોય, ત્યાં ઘણા બધા ઋષિ મુનિઓ તપ કરતા હોય, રામને જોવે છે ને, ખાલી એક નજર રામની સામે જોવે અને મોહિત થઈ જાય છે કે અમે તમને ખૂબ પ્રેમ કરીએ છીએ, અમને સ્વીકારી લો, તમે અમને તમારી સાથે રાખો, તમારો પ્રેમ અમને આપો પ્રભુ શ્રીરામ, અમે તમને ખૂબ પ્રેમ કરીએ છીએ. ઋષિ મુનિઓ આજીજીજી કરે છે. ત્યારે રામ એમ કે છે કે ભાઈ, આ જન્મમાં હું મર્યાદા પુરુષોત્તમ છું, મારી એક જ પત્ની છે જાનકી, સીતા માતાજી, બરાબર? પણ હા, હું કૃષ્ણ સ્વરૂપે આવીશ ને દ્વાપર યુગમાં, તમને બધાને સ્વીકારી લઈશ. એટલે જે લોકો મૂર્ખ માણસો એવું કે છે ને, કૃષ્ણની 16,108 રાણીઓ છે, 16,000 જે રાણીઓ છે, 16,108 રાણીઓ છે, બધા જ રામ અવતારમાં જે ભગવાનના મહાન ભક્તો, જે ઋષિ મુનિઓ હતા, એ જ ફરીથી અવતરિત થાય છે અને એમની ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાન એ બધાને સ્વીકારે છે. ભગવાન એના માટે આવે છે. નરસિંહદેવ આવે છે પ્રહલાદ મહારાજને હિરણ્યકશિપુને મારવા માટે. નરસિંહદેવને પ્રગટ થવાની જરૂર નથી, બરાબર છે? યાદ રાખવાનું. આ બધું જાણી લઈએ તો ફાયદા શું ભાઈ? કૃષ્ણને જાણી લઈએ, એમની લીલા જાણી લઈએ, ફાયદો શું? આગળ કે છે શું ફાયદો છે? વાંચો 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 વાંચો. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા પરાક્રમ ધામને પામે છે. બહુ ઈઝી છે. ભગવાન કે છે, આ અધ્યાયનો આ બીજ શ્લોક કહી શકાય, 4.9. જન્મ કર્મ ચમે દિવ્યમ. જન્મ અને કર્મ ભગવાનના કેવા છે? દિવ્ય છે.
ભગવાન છે ક્યારે જન્મ લેતા નથી. ભગવાનનું શરીર ભૌતિક નથી. આપણું શરીર પંચમહાભૂતમાંથી બને, ભગવાનનું શરીર છે પંચમહાભૂતનું બનેલું નથી. ભગવાનનું શરીર દિવ્ય છે. ભગવાન છે પોતાની મેળે જન્મ લે છે. સંભવામી આત્મમાયયા. ભગવાનના કર્મો છે દિવ્ય છે. આગળ આપણે ચર્ચા કરીશું. ભગવાનનો જે એક વિસ્તાર છે મહાવિષ્ણુ, તો એ મહાવિષ્ણુના એક રોમકૂપોમાંથી મહાવિષ્ણુ જ્યારે શ્વાસ બહાર કાઢે ને, તો એક રોમકૂપોમાંથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે. આપણે આવતીકાલે જોઈશું ગોલોક ચાર્ટમાં. ભગવાનનો એ વિસ્તાર છે. બરાબર. ભગવાન 7 વર્ષના હોય અને ડાબા હાથની ટકલી આંગળી ઉપર 7 દિવસ સુધી ગોવર્ધન પર્વતને ધારણ કરી શકે છે. ભગવાનના કર્મ દિવ્ય છે. 6 દિવસના હોય અને પૂતના નામની ભયંકર વિશાળ રાક્ષસી હોય છે, એનો વધ કરે છે ને. ભગવાનના કર્મ દિવ્ય છે. ભગવાનનું જન્મ પણ દિવ્ય છે. આવું કોઈ જાણી લે તો ફાયદો શું? બરાબર. તો ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ. એને બીજો ફરીથી જન્મ મળે નહીં, અથવા ફરીથી જન્મ ના મળે તો ક્યાં જવાનું? તો કે મારી પાસે આવે છે, મારા ધામને પામે છે. બરાબર છે. હવે છતાં ઘણા મૂર્ખ માણસો હોય એવું કે ભગવાન આવે છે ને તો માયામાં પડી જાય છે. બરાબર. એ મૂર્ખાઓ ને હું એક એક્ઝામ્પલ આપું કે સમજો કે આ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, કોઈ જેલમાં સાદા ડ્રેસની અંદર વિધાઉટ સિક્યુરિટી વિઝિટ કરવા જાય. બરાબર છે નરેન્દ્ર મોદી. તો ત્યાં રહેલા જે કેદીઓ શું માને? આવી ગયા જેલમાં, આપણે 420 અને આ ભાઈએ 420, જો આવી ગયા ને જેલમાં, આવી ગયા ને. બરાબર. આવું માને. પણ નરેન્દ્ર મોદી જેલમાં જાય તો શું કામ જાય? વિઝિટ કરવા માટે જાય. ત્યાં જઈને જેલરને પૂછે, જેલરને મળે કે કોઈનું ચાલ ચલન સુધરે છે? તો જેલર કહે કે હા છે 2-4 જણા, એને પોતાને કહેવાય ભૂલનો કહેવાય અફસોસ થાય છે. બરાબર. ઓકે. તો કે ભાઈ એની કેટલી સજા છે? તો કે 10 વર્ષ. થોડીક સજા એને ઘટાડી દો, ડિસ્કાઉન્ટ આપો. આ કામ છે. સેમ જ્યારે ભગવાન આવે, બરાબર, રામ તરીકે આવે અથવા તો કૃષ્ણ તરીકે આવે, તો આવીને માયાદેવીને પૂછે કોઈ સુધરે છે? મારી લીલાઓ વાંચે. તો માયાદેવી કે હા 32-33 જણા છે, સવારમાં ક્લાસ એટેન્ડ કરે છે રેગ્યુલર અને સુધરવાની કોશિશ કરે છે. તો ભગવાન કે કેટલી સજા છે એની? તો કે ભાઈ સજા તો કરોડો જન્મ પણ ઓછા પડે એટલા બધા પાપ કર્મો આ બધા 33 જણાએ કર્યા છે. ભગવાન શું કે કઈ વાંધો નહીં, મારી લીલાઓ સાંભળે છે, મારું નામ લે છે, ડિસ્કાઉન્ટ આપો, આવતા જન્મમાં એને મારા ધામમાં મોકલો. તો કૃષ્ણ એટલા માટે આવે છે. ભગવાન જન્મ એટલા માટે લે છે કે એના ભક્તો એની જે લીલાઓનું આસ્વાદન કરી શકે એટલા માટે. ભગવાનને દુષ્ટોનો નાશ કરવા માટે આવવાની જરૂર નથી. આપણા અને ભગવાન વચ્ચે ફરક છે. આપણું શરીર ભૌતિક છે, ભગવાનનું શરીર છે એ દિવ્ય છે. આપણું શરીર છે એ કામ ચલાવ છે. ગમે ત્યારે મૃત્યુ થાય, ભગવાનનું સ્વરૂપ કાયમી છે. ભગવાનનું શરીર આધ્યાત્મિક. આપણું પંચમહાભૂતનું ભગવાન છે. એના આત્મા ને પરમાત્મામાં તફાવત નથી. આગળ આપણે જોઈશું 15મા અધ્યાયમાં 13મા અધ્યાયમાં. બરાબર. ભગવાન પોતે કહેશે પરમાત્મા હું જ છું, પૂર્ણ પુરુષોત્તમ હું જ છું, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે નહીં. 7મા અધ્યાયમાં ભગવાન કહી દેશે. તો ભગવાનનો આત્મા, પરમાત્મા, દેહ, શરીરમાં કોઈ તફાવત નથી. આપણા શરીરમાંથી આત્મા નીકળી જાય તો શરીર આઈનું આય પડ્યું રહે. બરાબર. તો તેમાં કહેવાય તફાવત છે. આત્મા, પરમાત્મા, શરીર ત્રણેય વસ્તુમાં તફાવત છે. ભગવાનમાં એવું નથી. કૃષ્ણ માયાના નિયંત્રક છે. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. આગળ પણ કહે છે દેવી યશામ ગુણમયી મમ માયા દુરત્યા. મારી માયા છે આગળ કહે છે. બરાબર. અને આપણે બધા માયાની અંદરમાં છે. તો આપણા અને કૃષ્ણ વચ્ચે તફાવત છે. જાણવાથી શું ફાયદો થાય? હજી આગળ આવે છે. શું ફાયદો થાય? વાંચો 10મો શ્લોક. આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈ અને મારું શરણ લઈ અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે. ભગવાન રેફરન્સ આપે છે. અચ્છા, બાકી રહી ગયું તું, સોરી બોલ. અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. થેન્ક યુ. તો ભગવાન કહે છે જો આસક્તિ છોડી દેવાની, મોહ છોડી દેવાનો. છૂટે મોહ? નથી છૂટતો ને. ભગવાન કહે છે છોડો. વિરક્તિના શસ્ત્રથી કાપી નાખો. 15મા અધ્યાયમાં કહે છે. ભય, આપણે સતત ભય છે ફ્યુચરનું. ભવિષ્યમાં શું થશે? પૈસા તો હશે ને, જોબ તો રહેશે ને, મારા બાળકો છે એ સેટલ તો થઈ જશે ને. ક્રોધ, બરાબર, ભૂતકાળનું.
મારી સાથે જ આવું શું કામ થાય, મારી જ આવી શું કામ પરિસ્થિતિ, મારો જ જન્મ આવી જગ્યાએ શું કામ થયો, મારું જ ભણતર આવી જગ્યાએ શું કામ થયું, એજ્યુકેશન. ક્રોધ આપણાની અંદર છે. ભગવાન કે આ બધામાંથી મુક્ત થઈ જાઓ, મારા શરણે આવી જાઓ. બરાબર. અને આવું ખાલી હું કહું છું એટલું નહીં, પણ ભગવાન રેફરન્સ આપે છે કે કેટલાય બધા મહાત્માઓ છે એ આ જ્ઞાન લઈને ભૂતકાળમાં પવિત્ર થયા છે અને મારા દિવ્ય પ્રેમને પામ્યા છે, મારા ધામમાં આવ્યા છે. ભગવાન રેફરન્સ આપે છે. બરાબર. હવે ભગવાન કેવી રીતના વળતર આપે છે, કેવી રીતના આપે છે. બરાબર. ખૂબ સરસ શ્લોક છે, વાંચો વાંચો. તેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. તમે ભગવાનને બ્રહ્મ માનો છો, તમે ભગવાનને પ્રકાશ માનો છો, તમે ભગવાનને તેજ માનો છો, તો ભગવાન કે કઈ વાંધો નહીં. બરાબર. આવી જા બ્રહ્મમાં આટા મારજે તું અનંત વર્ષો સુધી, કારણ કે બ્રહ્મમાં એક જ તત્વ છે, સત. સત એટલે શાશ્વત. તમે ભગવાનને પરમ પુરુષોત્તમ માનો છો, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ માનો છો, તો ભગવાન કે કઈ વાંધો નહીં, આવી જા ધામમાં. તમારો જેવો ભાવ છે, તમે કૃષ્ણને સ્વામી માનો છો, તમે કૃષ્ણને મિત્ર માનો છો, તમે કૃષ્ણને પુત્ર માનો છો, તમે કૃષ્ણને પ્રેમી માનો છો, જેવી તમારી પ્રેમની ધનિષ્ઠતા, બરાબર, એ પ્રમાણે કૃષ્ણ છે ફળ આપે છે. યે યથા મામ પ્રપદ્યન્તે, તમે જેટલા નમશો કૃષ્ણ એનાથી વધારે નમવા માટે તૈયાર છે. તમે ભગવાન તરફ, કૃષ્ણ તરફ એક ડગલું ચાલો, ભગવાન કે હું 1000 ડગલા ચાલવા માટે તૈયાર છું. બરાબર. તમે એવું માનો કે ભગવાન છે જ નહીં, ભગવાન કે કઈ વાંધો નહીં. હા, તમે એમ કહો કે હું નાસ્તિક છું, ભગવાન કે કઈ વાંધો નહીં, તને ખાવા પીવાનું પૂરું તો હું જ પાડીશ, પણ તું અનંત વર્ષો સુધી નાસ્તિક જ રહીશ, કારણ કે તારે નાસ્તિક રહેવું છે, તું નાસ્તિક રહે અને અહીં ને અહીં પૃથ્વી ઉપર રહે, કારણ કે નાસ્તિકોને ધામમાં કોઈ એન્ટ્રી નથી ને. બરાબર છે. તો તમારો જેવો ભાવ, અહીંયા જો ગાય માતા છે એ ભગવાનની સેવા કરી રહી છે, ભગવાનને પ્રેમ આપી રહી છે, તો ભગવાન પણ એને પ્રેમ આપી રહ્યા છે. અહીંયા ભગવાન એના ગોપ બાળો સાથે, બરાબર, ગોપ બાળો એમની સેવા કરે છે, બરાબર, તો અહીંયા ગોપ બાળો ભગવાનના ખોરામાં સૂતા છે. અહીંયા જો કૃષ્ણજી છે, બરાબર, એમના પગની સેવા કરે છે. બરાબર. જો અર્જુનજી છે એ ભગવાનના પરમ મિત્ર છે, બરાબર, અને અર્જુનજી ભગવાનને ખૂબ પ્રેમ કરે છે, તો ભગવાન મહાભારતના યુદ્ધમાં એનો સારથી બની જાય છે કે નહીં? યે યથા મામ પ્રપદ્યન્તે, જેવી રીતના તમે પ્રેમ કરશો એવી રીતના હું તમને પ્રેમ કરીશ. બરાબર. તો આ જાણવા માટે શ્રદ્ધા ખૂબ જરૂરી છે. ભગવાનને પ્રેમ કરવા માટે શું જોઈએ? શ્રદ્ધા. જે તમારા બધાનું પેલું પગથિયું ક્લિયર છે, એટલે તમે બધા અહીંયા જોઈન થયા છો. ભક્તિ રસામૃત સિંધુનો શ્લોક છે, જેનામાં શ્રદ્ધા હોય એને સાધુ સંગ મળે, ક્લાસમાં આવે. સાધુ સંગ મળે તો ભજન ક્રિયા થાય, ભજન ક્રિયા થાય એટલે શું થાય કે આપણે ભગવાનના નામ, લીલા, ગુણ, રૂપનું આપણે બધા ચર્ચા કરીએ, અને એનાથી શું થાય તો કે અનર્થની નિવૃત્તિ થાય, અંદરથી જે કઈ કામ, ક્રોધ, લોભ, મોહ છે નીકળે. બરાબર. અને તો નિષ્ઠા આવે. નહીં, મારે તો રોજ 18 દિવસ ક્લાસ એટેન્ડ કરવો જ છે, મારે તો ભગવાનને ભોગ લગાડવો જ છે. 3જા અધ્યાયમાં ભગવાને કીધું ને ભોગ લગાડવો જોઈએ, મારે ભોગ લગાડવો જ છે, મારે તો ભગવાનના નામના કે પવિત્ર નામનો જપ કરવો જ છે. એ કરતા કરતા રુચિ આવે, એમાં સ્વાદ આવે. સ્વાદ આવે ને પછી આસક્તિ થઈ જાય કે નહીં, આજે માળા નથી થઈ ને મજા નથી આવતી, એમ કરતા કરતા ભાવ આવે, અને છેલ્લે ભગવાન સાથે પ્રેમ થાય. ખૂબ જ ઉચ્ચ કોટીની ભક્તિ છે જે પ્રેમ ભક્તિ છે. બરાબર. તો જો અહીંયા 9ધા ભક્તિની વાત છે. પ્રહલાદ મહારાજ છે એ શ્રીમદ ભાગવતજીમાં 7મા સ્કંદના 5મા અધ્યાયના 23મા શ્લોકમાં કે છે. શું કે છે પ્રહલાદ મહારાજ? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. તો આ 9 પ્રકારે ભક્તિ થાય, અને એક સાથે બધું પણ થઈ શકે આમાંથી. તો સૌથી પહેલું શ્રવણ કોણ કરી રહ્યું છે? ચલો અનમ્યુટ કરીને બોલો ફટાફટ. કોણ છે શ્રવણ? પરીક્ષિત મહારાજ. ઓકે. કીર્તનમ મીરાબાઈ. હા. વિષ્ણુ સ્મરણમ કોણ કરી રહ્યું હરિદાસ છે? ઠાકોર. હરિદાસ ઠાકોર. પાદ સેવનમ કોણ કરી રહ્યા છે? લક્ષ્મીજી. અર્ચનમ કોણ કરી રહ્યા છે? પૃથુ મહારાજ. પૃથુ મહારાજ. વંદનમ કોણ કરી રહ્યા છે? ધ્રુવ મહારાજ. હાસ્ય ભાવે ભક્તિ કોણ કરી રહ્યું છે? હનુમાનજી. સાક્ષ્ય ભાવે કોણ ભક્તિ કરી રહ્યા છે? અર્જુનજી. આત્મ નિવેદન કોને કરી દીધું? બલિ મહારાજ. બલિ મહારાજ. ભક્તિના આ 9ધા પ્રકાર. બરાબર છે. તો ભગવાન કે છે આ જગતમાં મનુષ્ય સકામ કર્મોના સિદ્ધિ વધારે ઈચ્છે એટલે દેવોને પૂજે, અને જગતમાં મનુષ્યને સકામ કર્મના ફળ જલ્દી જોઈએ છે ને આપણને બધાને. હે ભગવાન,
નવી ગાડી લઈ દેજો. એ ભગવાન 2 BHK નું છે ફ્લેટ, નાનો પડે છે, સિટીમાં થોડું 5 BHK ની વ્યવસ્થા કરી દો. એ ભગવાન 35 વર્ષ થઈ ગયા, હજી કઈ લગ્નમાં મેળ નથી પડ્યો, કઈ ગોઠવી દો. સકામ કર્મના ફળ છે, દેવી દેવતાઓ જલ્દી આપે છે. એટલે આપણે બધા દેવી દેવતાઓને પૂજીએ છીએ. હા, પણ ભગવાન કે છે કે દેવી દેવતાઓને પૂજવા કે ન પૂજવા, કોની પૂજા કરવી જોઈએ, આગળ આપણે આ ટોપિક ઉપર ડિટેલમાં જઈશું. હવે ભગવાન છે 4 પ્રકારની વર્ણ વ્યવસ્થાની વાત કરે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આવી ગયું ભાઈ, આ તો ઓલું કાસ્ટ સિસ્ટમ. ભગવાને કાસ્ટ સિસ્ટમ આપી દીધી છે ભાઈ. આયા એને ખરેખર ભગવદ ગીતા વાંચી નથી એ લોકો આવું એમ કે જોયું, તમારા ભગવાન કાસ્ટ સિસ્ટમ આપે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. શૂદ્ર નીચી જાતિ. ભગવાને જાતિ કાસ્ટ સિસ્ટમ નથી આપી. તમે વાંચો શ્લોક, ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ. આ શબ્દ ખૂબ મહત્વનો છે, ગુણ કર્મ. આપણે બધાએ જન્મ કર્મ લીધું છે. બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય, વૈશ્યનો દીકરો વૈશ્ય, એવું નથી. ક્વોલિફિકેશન છે. બ્રાહ્મણોમાં એ ગુણો હોય તો બ્રાહ્મણ કહેવાય. 18મા અધ્યાયમાં આપણે ભણીશું. બરાબર. ડોક્ટરનો દીકરો ડોક્ટર ના થાય, ભણે તો ડોક્ટર થાય. બરાબર છે. એમ ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય ના કહેવાય, ક્ષત્રિયની ટ્રેનિંગ લીધેલી હોય તો ક્ષત્રિય કહેવાય. બરાબર છે. એટલે ભગવાન 3 ગુણો પ્રમાણે એની સાથે સંકળાયેલા કર્મ મુજબ જો કોઈ કામ કરે તો 4 પ્રકારના વર્ણોની વ્યવસ્થા કરી છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને આ બધી વ્યવસ્થા ભગવાને કરી છે, છતાં ભગવાન એની અંદર ઇન્વોલ્વ થતા નથી. ભગવાન અકર્તા છે. અને આખા વિશ્વમાં 4 વ્યવસ્થા જોવા મળે છે. તમને એમ થાય કે અમેરિકામાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર નથી. નહીં, બ્રાહ્મણો એટલે કે જે બીજાને જ્ઞાન આપે છે, એડમિનિસ્ટ્રેટિવ. બરાબર. અને સોરી, એજ્યુકેટર્સ. બ્રાહ્મણો એટલે જે બીજાને એજ્યુકેટર કરે. બરાબર. એજ્યુકેટર્સ વર્ગ છે કે નહીં અમેરિકામાં? બરાબર. ક્ષત્રિય એટલે જે શાસન કરે. બરાબર. અત્યારના જે લીડર્સ, નેતાઓ, એડમિનિસ્ટ્રેટિવ જે સોસાયટી આખી છે, ક્ષત્રિય વર્ગ ગણાય. અથવા તો આપણી સેનામાં જે જવાનો છે, ક્ષત્રિય કહેવાય. તો છે કે નહીં? બરાબર. ફોરેનમાં કોઈ પાસે સેના છે કે નહીં? ક્ષત્રિય છે. બરાબર. પછી વૈશ્ય. વૈશ્ય એટલે બિઝનેસ ક્લાસ છે, તો ત્યાં બિઝનેસમેન નથી ફોરેનમાં? ત્યાં પણ છે. એ શૂદ્ર સેવા, જે લેબર વર્ગ છે આખો, જે સેલરીડ પર્સન છે, બધા સેલરી વાળા. બરાબર. તો ગમે ત્યાં જાઓ, જાપાનમાં જાઓ, અમેરિકામાં જાઓ, ચાઇનામાં જાઓ, બધી જગ્યાએ 4 વર્ણ વ્યવસ્થા જોવા જ મળે છે. પણ આપણે અહીંયા ભારતમાં જન્મ કર્મ વિભાગ લીધું છે. ભગવાને જાતિ વ્યવસ્થા બનાવી નથી. બરાબર. ઘણા બધા એમ કે ભગવાનને કર્મોના ફળો ભોગવવા પડે, રામ આવ્યા ને કૃષ્ણ આવ્યા ને બિચારા ખૂબ હેરાન થયા, એને શ્રાપ લાગે, ઓ ભાઈ એને ભોગવવું પડે. ભગવાન કે નહીં, ન મામ કર્માણી લિંપંતી ન મે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મ પ્રભાવિત કરતા નથી, મને કોઈ કર્મ ફળની અપેક્ષા નથી. અને આવું કોઈ જો જાણી જાય ને, આગળ કીધું કે જન્મ કર્મ તમે દિવ્યમ જાણી જાય તો જન્મ ના થાય. હવે અહીંયા ભગવાન પાપ કર્મ અથવા કર્મના ફળોમાંથી બચવાનો એક રસ્તો આપે છે. કે કોઈ એવું જાણી જાય ને કે કૃષ્ણ અથવા તો રામ અથવા વામનદેવ ભગવાન જે છે એ કોઈ પણ કર્મોના ફળોથી બંધાતા નથી. એના માટે કોઈ પાપ નથી, એને કોઈ પાપનું કહેવાય કે સાપ ના લાગે, એનું પાપ ભોગવવા ના પડે, કોઈ પુણ્યના ફળ ભોગવવા ના પડે. આવું કોઈ જાણે તો એ પોતે જે જાણે ને એ પણ કર્મના ફળોથી બંધાતો નથી. બરાબર. આપણે બધા તો બંધાઈ જઈએ છીએ. બરાબર. હવે આ કર્મની આટી ઘૂંટી સમજવી ખૂબ અઘરી છે. ચોથા અધ્યાયમાં ત્રીજા અધ્યાયમાં જોયું હતું ને આપણે. બરાબર. વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ, 4 પ્રકારના કર્મ વિશે ચર્ચા કરી હતી. પણ આ આટી ઘૂંટી ખૂબ અઘરી છે. આપણને ખબર જ નથી કે મારો અત્યારનો આ જન્મ કયા કર્મોના કારણે છે. આપણને ખબર જ નથી કે અત્યારે મારા એવા કયા કર્મો થઈ રહ્યા છે, મને આગળનું કયો બર્થ મળશે. પણ યસ, આગળના કર્મો હવે ભગવદ ગીતા સમજ્યા પછીના જે કર્મ છે ને એ બદલાવી શકીએ છીએ આપણે. બરાબર. એ કર્મ આપણે સકામ કર્મમાંથી અકર્મ, નિષ્કામ કર્મમાંથી અકર્મ, વિકર્મમાંથી અકર્મમાં લઈ આવી શકીએ છીએ. તો આપણે ધામમાં જઈ શકીએ છીએ. બરાબર. બરાબર. અકર્મ એટલે ભક્તિ કોણ કરી રહ્યા છે? નારદજી. હવે કર્મ, વિકર્મ, અકર્મ વચ્ચેનો શું તફાવત છે મેં તમને ગઈકાલે સમજાવી દીધો છે. સેશન પૂરું થયે સમય મળશે તો આપણે ફરીથી એના ઉપર ચર્ચા કરીશું. અને ઘણા બધા એમ કે છે કે ભગવાને ક્યાં કીધું છે ગુરુની શરણે જવાનું, દીક્ષા લેવાનું ક્યાં કીધું છે? ભગવાન કે છે, શું કે છે? તદ્વિધિ પ્રણિપાતે ન પરિપ્રશ્નેન સેવયા. તું ભાઈ સદગુરુના શરણે જા અને
શું કર? તો કે પ્રણિપાતે ન, શરણે જા, સત્યને જાણવાનો પ્રયાસ કર વિનમ્ર થઈને. શું કરવાનું? તો કે તું પ્રશ્ન પૂછ, પરિપ્રશ્ન, પ્રશ્ન પૂછ. એટલે કેવા પ્રશ્ન પૂછવાના? શેર બજારમાં ભાવ કેદી વધશે, અથવા મારી પત્ની છે એ મને છોડીને કે ભાઈ ઓલું રીસામણે જતી રહી છે, પાછી ક્યારે આવશે ગુરુજી? આ પ્રશ્ન પૂછવાના છે? નહીં. આધ્યાત્મિક પ્રશ્ન પૂછવાના છે. મારો જન્મ શું કામ થયો છે? મારું કર્મ એક્ઝેક્ટ મારે શું કરવું જોઈએ? શું મારે કરવું જોઈએ? ભગવત પ્રાપ્તિ કઈ રીતના થઈ શકે? એનો રસ્તો શું છે? આ પ્રશ્ન હોવા જોઈએ. અચ્છા, પ્રશ્ન પૂછીએ જવાબ મળી જાય એટલે પૂરું? જય શ્યારામ બાપુ, જાય છીએ, પૂરું? નહીં. ભગવાન કે પરિપ્રશ્નેન સેવયા. જો ભગવાન કે છે ગુરુની સેવા કરવી જોઈએ. બરાબર? બે પ્રકારની સેવા હોય છે. કઈ કઈ બે પ્રકારની સેવા કોઈને યાદ છે? અને પહેલાના સેશનમાં કીધું હતું ગુરુની બે પ્રકારે સેવા થઈ શકે. કઈ કઈ પ્રકારે? વાણી સેવા, વાણી સેવા અને વપુ સેવા, બે પ્રકારે સેવા છે. અત્યારે આપણે જે કરી રહ્યા છીએ ને બેઠા બેઠા, એ શીલ પ્રભુપાદની વાણી સેવા કરી રહ્યા છે. પ્રભુપાદે કીધું છે કે ભગવાનના જ્ઞાનનો પ્રચાર કરો, તો પ્રભુપાદની સેવા છે. અને ગુરુની સેવા એટલે શું? કે ગુરુ કઈ પોતાની પર્સનલ સેવા કરાવે છે? નહીં. ગુરુની સેવા એટલે શું? તો કે આપણને બધાને ભગવાનની સેવામાં લગાડે છે. આ જ ગુરુની સેવા છે. બરાબર? તો અહીંયા કે છે સેવા કરો. તો કે તો એ તને ઉપદેશ કરશે, તને જ્ઞાન આપશે, કારણ કે એને ઓલરેડી એ જ્ઞાન મેળવેલું છે. ગુરુના શરણે જા, એની પાસે તું દીક્ષા લે. દીક્ષા લે એ તું પરંપરામાં આવ. અહીંયા આખે એક્ઝેક્ટલી અર્થ છે આ દીક્ષા લેવા માટેનો શ્લોક છે. ભગવાન પણ જયારે આવે છે એ દીક્ષા લે છે ને સાંદીપની મુનિ પાસે, તો સાંદીપની મુનિ છે ને જ્ઞાન આપે છે. જો કોઈ પણ સ્કૂલમાં આપણે ભણવા જવું હોય તો આપણે એડમિશન લઈએ છીએ કે ડાયરેક્ટ ટીચરને મળીએ છીએ કે ભાઈ અમારે થોડુંક શીખવું છે, ભાઈ થોડુંક સાયન્સમાં ડાઉટ છે, થોડુંક મેથ્સમાં ડાઉટ છે? કોણ શીખડાવે છે આ રીતના? કોણ શીખડાવે છે? કોઈ નહીં. ભૌતિક જગતના જ્ઞાને વિધાઉટ એડમિશન, વિધાઉટ રજીસ્ટ્રેશન નથી મળતા. તો તમને શું લાગે છે કે આધ્યાત્મિક જ્ઞાન છે એ વિધાઉટ રજીસ્ટ્રેશન, વિધાઉટ 4 યુનિવર્સિટીમાં એડમિશન લીધા વગર મળી જશે? નહીં મળે. 4 યુનિવર્સિટી ભગવાને આપેલી છે, ઓથેન્ટિક યુનિવર્સિટી છે. ભગવાન એમ કીધું છે કે આના સિવાયની કોઈ અમારી બ્રાન્ચ નથી, આ 4 સિવાયની. તો એ 4 યુનિવર્સિટીમાં આપણે એડમિશન લેવાનું છે અને ત્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરી અને ધામમાં જવાનું છે. ઓકે? તમને બધાને, આપણને બધાને પ્રશ્ન થાય કે ભાઈ હું તો બહુ પાપી છું, કેટલા બધા ખરાબ પાપ, બરાબર પાપ કર્યા છે. હવે ભગવદ ગીતા હાથમાં લેવીને વાંચવી મારા માટે બહુ અઘરું છે. મને કોઈ કેમ કહેશે કે 100 ચૂહે માર, કહેવાય ને 100 ચૂહે માર કે બિલ્લી હજકો નીકળી છે. કેટલાય પેલા અમે તમને ઓળખીએ છીએ ભાઈ, તને શું તે ધંધા કર્યા છે ને, અને હવે તું અમને ભગવદ ગીતાનું જ્ઞાન આપે છે. ભગવાન કે કાંઈ વાંધો નહીં. શું કે છે કે તને બધા પાપીઓમાંથી પણ મોટો જો પાપી ગણવામાં આવે, અપી ચેદસી પાપેભ્ય સર્વેભ્યો પાપકૃતમ, તો પણ તું દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈ જા ને. ભગવાન રિક્વેસ્ટ કરે છે, આપને કહે છે આવી જા ને ભાઈ, ક્યાં સુધી તું હેરાન થાય? સર્વ જ્ઞાન પ્લવે ને વ, તો શું થશે? તો કે દુઃખોના સાગરને તું પાર કરી જઈશ, હું તને લઈ જઈશ ને મારા ધામમાં. શું કામ તું ચિંતા કરે છે? જો અહીંયા સમુદ્ર છે, અહીંયા બધા જીવો છે, બધા હેરાન થાય છે. અને અહીંયા ઉપર અહીંયા બોટ છે, બોટમાં બધા બરાબર ભગવાનના ભક્તો બરાબર બે હાથ ઊંચા કરીને શું કહે છે? હે બધા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે નૌકા છે ભગવદ ગીતા છે, અને આપણે બધા આમાં અત્યારે સવાર થયા છીએ. બાકી બધા જીવો અહીંયા છે નીચે, ખૂબ દુઃખી થાય છે. જેમ જેમ આ ખરેખર સમજાશે ને બરાબર, પછી ખબર પડશે કે ગમે એટલા પાપી હોય. આ મૃગારી ની એક ઘટના છે, હું શોર્ટમાં લઈ લઉં છું. એક સમયે એક શિકારી એ જંગલમાં શિકાર કરતો હોય, અને એનું નામ મૃગારી, અને પશુઓને મારે એ રીતના હરણને મારે, સસલાને મારે, અધમુઆ કરે, કમ્પ્લીટ મારી ના નાખે, અધમુઆ કરે. અને પછી એક સમયે નારદજી આવે છે. નારદજી જોવે છે કે આ પશુ અધમુઆ ક્યાંથી આવે છે, કોકના મોઢામાં, કોકના નાકમાં, કોકના શ્વાસમાં બરાબર મારેલું. તો કોઈ આમ જીવ ના છૂટે પણ તરફડે. તો એ ત્યાં જાય છે, જોવે છે તો આ મૃગારી ઉભો હોય છે. બરાબર? મૃગારી કે ભાઈ અહીંયા કેમ આવો છો, નજીક કેમ આવો, તમારે કઈ જોઈ છે તો કે હું તમને આપી દઉં. તો કે ના ના, કે મારે તમને એક વાત કરવી છે, કે હું તમારી પાસે કઈ માંગુ? ઓલાને એમ કે ભાઈ આવો ને જલ્દી, જે જોતું હોય પૂછો ને પછી જલ્દી અહીંથી જાઓ. તો કે મને જો તને વાંધો ન હોય તો હું તને કહું એમ કરીશ? તો કે હા બોલો ને. તો કે તું આ બધાને મારેશ ને કમ્પ્લીટલી મારી નાખ, અધમુઆ ના કર. તો કે કેમ? તો કે મને બહુ દયા આવે છે. નારદજી કહે છે
તો કે કેમ દયા આવે છે? કે બરાબર આ બધા ઉપર કેમ દયા આવે? આ તો મારું કામ છે, મારું નામ મૃગારી છે, અને મૃગ આ રી એટલે મૃગ એટલે આ બધા પશુઓ, અરી એટલે એનું શત્રુ છું, અને મને એમાં ખૂબ આનંદ થાય છે. મને કે એના ઉપર તો દયા આવે છે, મને તારા ઉપર દયા આવે છે. તો કે મારા ઉપર શેની દયા? તો કે આગલા જન્મમાં આજ બધા પશુ છે ને તને આજ રીતના મારશે, વારંવાર બધા ભેગા થઈને એક પછી એક તારે કેટલાય જન્મ લેવા પડશે, દરેક વખતે આમાંથી અલગ અલગ પશુ આવશે અને તને અધમુઓ કરશે. અને બોલો તો માથું ખંજવાળવા માંડે છે, આવું ખરેખર હોય? કે હા આવું હોય, બરાબર, તારે ભોગવવું પડશે. એને રિયલાઇઝ થાય છે. પછી તો કે તું હવે સોલ્યુશન તો બતાવો, કઈ તો દીધું, શું પ્રોબ્લેમ છે, સોલ્યુશન તો આપો. તો કે તારી પાસે જે કઈ સંપત્તિ છે, જે મતલબ આ રીતના જે કઈ ભેગું કરેલું છે, બધું પેલા આપી દે, અને ભગવાનના નામનો જપ કર. તો કે મારા ખાવાનું શું? કે આવડો મોટો પરિવાર લઈને બેઠો છું, કોણ ખવડાવશે બધાને? તો કે તારી પાસે એટલું ખાવાનું આવશે ને, તું ચિંતા નહીં કરતો, તારે વધશે. તો મૃગારી એગ્રી થઈ જાય છે, બરાબર, અને નદીના કિનારે એનું ઝૂંપડી બનાવે છે, અને સતત ભગવાનના નામનો જપ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ ચાલુ કરે છે, બરાબર. અને એક સમય ગામ લોકોને ખબર પડે કોઈ સંત મહાત્મા આવ્યા છે, બહુ બધી કાચી વસ્તુઓ, ફ્રૂટ, વેજીટેબલ્સ બધું આપી જાય છે. એને યાદ આવે છે ગુરુ મહારાજે કીધું તું ખાઈ નહીં શકે ને એટલી વસ્તુ આવશે, પણ વધે ને બધું પાછું વેચી દે છે. એક સમયે નારદજી એ પર્વત મુનિને કહે છે, ચાલો નહીં કે ઓલા મૃગારીને મળતા આવીએ, કે શું કરે છે જોઈ આવે તો ખરી. એ બંને આવે છે, દૂરથી મૃગારી જોઈ જાય છે, બરાબર. જો આય મૃગારી છે ને આય મૃગારી છે, તમે ખાલી પરિવર્તન જોજો બંનેમાં. દૂરથી જોઈ જાય છે કે મારા ગુરુ મહારાજ આવે છે, ઠેકડા મારતો મારતો જાય છે કે પગની નીચે ક્યાંય કીડી મકોડા કચરાઈ ના જાય. અને ગુરુ મહારાજને દંડવત કરવા હોય છે તો પોતાનું ઉત્તરી વસ્ત્ર લઈ પેલા આમ સાફ કરી ને પછી દંડવત કરે છે. શું કામ? તો કે હું દંડવત કરું ને મારી નીચે કોઈ કીડી મકોડા કચરાઈને મરી જાય તો. જે માણસ સસલા, શિયાળ, બધા જે પશુઓને અધમુઆ કરતો હતો, એ આજે કીડી મકોડાને પણ મારતો નથી. આ પરિવર્તન છે ભગવાનના નામના કારણે. અને આવું પરિવર્તન તમે યુટ્યુબમાં જુઓ, અઢળક મળી જશે તમને. ફોરેનર્સ બધા, બરાબર, અત્યારે એક્ઝેક્ટ પરિવર્તન સેમ તમને જોવા મળશે. મોટા ભાગના વિદેશીઓ, બરાબર, આ અવસ્થામાં હતા. માંસ ખાવું, મચ્છી ખાવું, નોનવેજ ને આલ્કોહોલ લેવું, એમ કરતા કરતા ભગવાનના નામથી આટલા પવિત્ર થઈ શકાય. એટલે ભગવાન કહે છે કે જે હવે ધારો કે તમને શાસ્ત્રમાં શ્રદ્ધા નથી, શંકા છે, તો શું થાય? એમ કહો ભગવદ ગીતામાં આપણને વિશ્વાસ નથી તો શું થાય? તો ભગવાન કહે છે કે જે અજ્ઞાની અને શ્રદ્ધા વિહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રમાં શંકા કરે ને, એ કોઈ દી ભગવત ભાવના પામતા નથી. તો કાંઈ નહીં, અમારે ભગવત ભાવના જોતી નથી, પણ એમ કે નથી આવું ધામ હાલો. તો શું? તો કે પતન થાય છે. પતન થાય છે કઈ રીતના? તો કે ભાઈ આ લોકમાં સુખ નહીં મળે, પરલોકમાં સુખ નહીં મળે. શાસ્ત્રમાં વિશ્વાસ નથી અને અહીંયા સુખ નથી. તમે જોજો, મોટા મોટા બિઝનેસમેન હોય, ખૂબ જ એજ્યુકેટેડ હોય, રાત્રે ઊંઘની ગોળી લેવી પડે, બરાબર. ખૂબ જ સંપત્તિ હોય અને ઘરે દીકરાઓ સાચવતા ન હોય, વહુ સાચવતી ન હોય, બે જ હોય, બરાબર, પતિ પત્ની, 3 દીકરા હોય, 3 દીકરા જુદા રહેતા હોય, પતિ પત્નીને જુદું રહેવું પડતું હોય ને દુઃખી થવું પડે, હેરાન થવું પડે. જો ભગવદ ગીતાનું જ્ઞાન હોય આખા પરિવારને તો આ નોબત કોઈ દિવસ ના આવે, શક્ય જ નથી. બરાબર, કારણ કે ભગવદ ગીતાની અંદર બધું જ ભગવાને જ્ઞાન પીરસેલું છે. તો ભગવાન કહે છે કે આ લોકમાં સુખ તો નહીં જ મળે અને પરલોકમાં અધમથી અધમ ગતિ પ્રાપ્ત થાય. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયો છે એ જ્ઞાનરૂપી શત્રુ વડે કાપીને ભારત, હે ભારત, ઉભો થા અને તું યુદ્ધ કર. ભગવાન પાછા મેન મુદ્દા પર આવી ગયા છે. અર્જુનને કહે છે ઉભો થા અને યુદ્ધ કર. અર્જુને 3જા અધ્યાયમાં પૂછ્યું તું ને, ભગવાન સંન્યાસ લઈ લઉં કે પછી કર્મ કરું, ત્યાગ કરું કે કર્મ કરું, નોલેજ કે એક્શન? ભગવાન ફરીથી જવાબ આપે છે ઉભો થા અને યુદ્ધ કર. બરાબર, ઓકે. તો આ સાથે આજનો જે અધ્યાય છે અહીં પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું, હું તમારો બધાનો આભારી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન.